ગુરુ પ્રણામ મંત્ર આપણે લઈ લઈએ ત્યાં સુધી આપણી પાસે 2 મિનિટ છે. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે કરતાલ નથી મારો. શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામી. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામી. નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી વિસ્તારિણે Krishna Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna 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 Hare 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 Ram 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 Hare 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 Krishna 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 Hare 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 Ram Ram Hare Krishna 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 Hare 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 Ram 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 Hare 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 Krishna Hare Krishna Hare Krishna Hare Hare Krishna. Krishna. સ્વાગત છે બધાનું. વેલકમ. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ. યસ જયેન્દ્રજી, વેલકમ. ગોલ્ડીભાઈ સોની, વેલકમ. અજય થાનકીજી એન્ડ કૃષ્ણાલ ખેરૈયાજી, યસ થેન્ક યુ. નયા વ્યાસજી, પ્રીતિ નાકરજી, ડોક્ટર વંદિતાજી, વત્સલ શુક્લાજી, સરોજજી, કાજલજી, થેન્ક યુ ફોર જોઈનિંગ. ઓકે, આપણે શરૂઆત કરી દઈએ. આજે આપણે એક બીજો કન્સેપ્ટ પણ આજે ક્લિયર કરવાનો છે. યસ માતાજી, થેન્ક યુ. રેકોર્ડિંગ સ્ટાર્ટ કરી દીધું. ઓકે કરી દીધું પ્રભુ. ઓકે માતાજી, થેન્ક યુ. ઓકે, તો શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ તરફથી તમારું પોતાનું હાર્દિક સ્વાગત છે. અને મને ખૂબ આનંદ થાય છે કે તમે બધા રેગ્યુલર સવારનો જે અમૂલ્ય સમય છે, 8 વાગ્યાનો સવારમાં, જનરલી બધાને કંઈક ને કંઈક કામ હોય. સવારે 8 વાગે કોઈ ફ્રી ના હોય, કાંઈ ન હોય તો ઊંઘ કરવાની હોય, બરાબર ને? બાકી જોબ ઉપર જવાનું, ગૃહિણીઓ તો માતાજીઓ બહુ બિઝી હોય સવારમાં. છતાં પણ મને આનંદ થાય છે કે તમે સવારનો ખૂબ મહત્વનો સમય એ ભગવાનના નામ જપ, ભગવાનના ગુણગાનમાં આપો છો. થેન્ક યુ. આ સાથે આપણે શરૂઆત કરીએ મંગળાચરણથી. ભગવાન શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ, કૃષ્ણજીના ચરણોમાં વંદન કરીએ, ભગવાનના શાશ્વત ભક્ત
અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ કે એમના જેવી ભક્તિ આપણને પ્રાપ્ત થાય છે. પ્રભુપાદને વંદન કરીએ, જે પતાકા સ્વામીજી મહારાજ અને રામાનીશ પ્રભુના ચરણોમાં વંદન કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં વંદેહં શ્રી ગુરું શ્રીયુતાપદકમલં શ્રી ગુરું વૈષ્ણવાંચ શ્રી રૂપં સાગ્રજાतं સગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિतं કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવત ગીતા શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુદેવ કી જય. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે આજે એક નવો કન્સેપ્ટ તમને મારે સમજાવવાનો છે. ભગવાન આખી ભગવદ ગીતામાં ઘણી બધી જગ્યાએ કે છે કે તમે આમ કરશો તો મારી પાસે આવશો, તમે આ રીતના કરશો તો તમે મારા ધામને પામશો. પછી ભગવાન 9મા અધ્યાયમાં એના ધામનું વર્ણન કરે, 15મા અધ્યાયમાં ધામનું ખૂબ સુંદર વર્ણન કરે, અને બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં એકદમ ડિટેલમાં વર્ણન કરે છે કે ત્યાં કેવી ગાયો છે, કેવા વૃક્ષો છે, કેવા મણીઓથી દિવાલો સુસજ્જિત છે, બધું બ્રહ્માજી ખૂબ ડિટેલમાં લખે. ગોલોક વૃંદાવન ધામ. તો આ એક્ઝેક્ટલી ગોલોક વૃંદાવન ધામ છે ક્યાં? તમને બધાને પ્રશ્ન થાય કે ભગવાન ધામમાં લઈ જવાના છે તો ભાઈ એક્ઝેક્ટલી એ ધામ ક્યાં છે અને આપણે ક્યાં છીએ? ઓકે, તો એ સમજવા માટે આપણે ગોલોક ચાર્ટ સમજવો પડે. તમારી સામે સ્લાઇડ વિઝિબલ છે, બરાબર? એ જે આખો એક ગોલોક ચાર્ટ છે, બરાબર. ઘણા બધા શાસ્ત્રો, પુરાણો અને બ્રહ્મ સંહિતાના રેફરન્સ દ્વારા આ આખો ગોલોક ચાર્ટ છે એ બનાવવામાં આવેલો છે. શાસ્ત્રોમાં આ રીતના ડિસ્ક્રાઇબ કરેલું છે, એ જ રીતના એને ડાયગ્રામેટિક કરી અને આપણને અહીંયા આપેલું છે. તો તમે તમારી સામે જોવો છો તેમાં સૌથી જે ઉપરનો ભાગ છે પિંક કલર, ગુલાબી કલરનું કમળ, કેટલી બધી પાખડીઓ છે આજુબાજુમાં, તો એ ભગવાનનું ધામ છે, ગોલોક વૃંદાવન ધામ. જે સર્વોચ્ચ જે લોક છે ગોલોક વૃંદાવન ધામ. પછી વચ્ચે તમે જોવો છો બ્લુ કલરમાં, તે વૈકુંઠ છે, એ ભગવાનની ઓફિસ છે. આ ભગવાનનું ઘર છે, આ ભગવાનની ઓફિસ છે. ઓકે, તો આપણે ક્યાં છીએ ભાઈ? તો અહીંયા આ તમે વ્હાઈટ કલરની બોર્ડર જોઈ રહ્યા છો. અહીંયા બોર્ડર પૂરી થાય છે અને એની નીચેથી આ જે શરૂઆત થાય છે ભૌતિક જગત. મારું કર્સર દેખાય છે ને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જયેન્દ્ર, બરાબર. હરે ઓકે કૃષ્ણ. દેખાય ઓકે, છે. આ જે બોર્ડર છે ને, આની નીચેથી જે શરૂઆત થાય છે આ બધું ભૌતિક જગત છે. ઓકે, તો હવે આપણે એક્ઝેક્ટલી આવેલા ક્યાંથી? અહીંથી ગોલોક વૃંદાવન ધામ. આપણું ઓરિજિનલ એડ્રેસ, આપણું ઓરિજિનલ મૂળ સરનામું કયું છે ભાઈ? તો કે આ ગોલોક વૃંદાવન ધામ. મેં થોડું ઝૂમ કરી દીધું છે, તમને બધાને થોડું વ્યવસ્થિત દેખાય. તો ગોલોક વૃંદાવન ધામમાં જે કૃષ્ણ છે, ઓરિજિનલ સ્વરૂપ છે ભગવાન શ્રી કૃષ્ણ. હવે એકોર્ડિંગ ટુ શ્રીમદ ભાગવત પુરાણ સ્કંદ 1 અધ્યાય 3, એ તો ભગવાન એનો પેલો વિસ્તાર કરે છે. અહીંયા નીચે છે શંકરસણ, બરાબર. શંકરસણજી એટલે કે બલરામજી, બરાબર. ભગવાન પોતાનો પહેલો વિસ્તાર કરે બલરામજી, જો બરાબર છે. અહીંયા શંકરસણ લખેલું છે. પછી વાસુદેવ, શંકરસણ, વાસુદેવ, અનિરુદ્ધ અને પ્રદ્યુમ્ન, આ એના 4 પહેલા એક્સપાન્શન છે. હવે જે એક્સપાન્શન એટલે ભગવાન પોતાનો વિસ્તાર કરે અને એક્સપાન્શન કહેવાય, જેને આપણે અવતાર પણ કહીએ છીએ, બરાબર. એમાંથી અમુક પૂર્ણ અવતાર હોય, અમુક અંશ અવતાર હોય, અમુક સત્યાવેશ અવતાર હોય. તમે ભાગવતમ વાંચશો તો તમને ખ્યાલ આવશે ભગવાનના અવતારોમાં ઘણા બધા પ્રકાર હોય છે. તો જે શંકરસણ જે અવતાર છે
જે બલરામજી છે પેલો વિસ્તાર એમાંથી આગળ વધે અને જ્યારે ભગવાન શ્રીરામ તરીકે આવે છે ત્યારે ફરીથી એનો વિસ્તાર કરે શંકરષણજી એ લક્ષ્મણ તરીકે વિસ્તાર કરે છે. વાસુદેવ છે શ્રીરામ તરીકે, બાકી ભરત ને શત્રુઘ્ન, અનિરુદ્ધ પ્રદ્યુમ્ન માંથી વિસ્તાર થાય. અને એ જે લક્ષ્મણજી છે, એ જે શંકરષણજી છે, એ જે બલરામજી છે, એમાંથી વિસ્તાર થાય છે ભગવાનનો પહેલો વિસ્તાર જે ભૌતિક જગતમાં આવે છે, પુરુષ અવતાર. તમે અહીંયા ઉપર જોવો છો, બરાબર છે. આ કોણ છે? હરે કૃષ્ણ. રિપીટર ને ખ્યાલ હશે, બોલો આ કોણ છે? અહીંયા જે યસ જિજ્ઞેશ દરબારજી, બોલો કોણ છે? કારણોદક્ષાઈ વિષ્ણુ, અથવા તો બીજું ત્યાં લખેલું જ છે, બીજું કેવું હોય તો કારણોદક્ષાઈ વિષ્ણુ ત્યાં લખેલું છે. એટલે આપણે ક્યાંથી આવેલા છીએ આ હું તમને એ સિક્વન્સ સમજાવું છું. આપણે જો ગોલોક વૃંદાવન ધામમાં આપણે પેલા હતા, બરાબર છે, ત્યાંથી ભગવાન વિસ્તાર કરે છે શંકરષણ તરીકે, કારણ કે આપણે ઈચ્છા વ્યક્ત કરી ને કે ભગવાન અમારે તમારી સેવા નથી કરવી, અમારે તો ભોગતા બનવું છે, બરાબર. હું શું કામ તમારો દાસ બનવું? મારે પણ એન્જોયર બનવું છે, મારે પણ ભગવાન બનવું છે નાના એવા. તો ભગવાન કે છે કે ભાઈ બહુ દુઃખી થઈશ હો તું, પણ આપણે માનતા નથી. તો ભગવાન કે ઇટ્સ ઓકે, ચલ હું કઈક વ્યવસ્થા કરું છું. તો ભગવાન એનો વિસ્તાર કરે છે. અને અહીંયા મહાવિષ્ણુ જે મહત્તત્વ, પેલા મહત્તત્વ બનાવે, મહત્તત્વમાં મહાવિષ્ણુ. મહત્તત્વ એટલે જે ભૌતિક જગત ની જે શરૂઆતનું તત્વ મહત્તત્વ, અને એની અંદર પ્રવેશ કરે છે મહાવિષ્ણુ તરીકે ભગવાનનો પેલો પુરુષ અવતાર, બરાબર. હવે એ જે મહાવિષ્ણુ છે એના જો એક એક રંધ્ર એટલે આ જે વાળ ઉગે ને, બરાબર, એના જે એક એક સ્પોર્સ હોય ને, કાણા શરીરમાં, આ તો અઢળક કાણાઓ છે આપણા શરીરમાં, બરાબર, અસંખ્ય. તો એ એક એક પોરમાંથી ભગવાન મહાવિષ્ણુ જે છે એ જયારે શ્વાસ બહાર કાઢે છે, તો આ તમે જે આ પરપોટા જોવો છો ને, એ એક એક બ્રહ્માંડ છે. જો આ જે પરપોટા યલો કલરના, એ એક એક બ્રહ્માંડ છે, બરાબર. અને જયારે આ શ્વાસ અંદર લઈ લે છે ને, એટલે આ બધા બ્રહ્માંડો અંદર જતા રહે. હવે આવો જ એક જે પરપોટો છે એ અહીંયા મોટો કરીને બતાવેલો છે. આ જે તમારી સામે બ્લેક કલરનો આખો ગોળો જોઈ રહ્યા છો, એ એક બ્રહ્માંડ છે. એટલે આવું એક બ્રહ્માંડ નથી, આવા ઘણા બધા બ્રહ્માંડ છે. જો તમે બાજુમાં જોવો તો ત્યાં પણ છે, બરાબર. એમાં પણ તમે સેમ પિક્ચર જોશો, થોડું બ્લડ છે, જો અહીંયા પણ સેમ છે અંદર, બરાબર. અને અહીંયા જેવું જોવો છો એવું ત્યાં છો. એટલે કહેવાનો મતલબ અનંત બ્રહ્માંડો છે. તો આ જે મહાવિષ્ણુ છે એ પોતાનો વિસ્તાર કરે છે ગર્ભોદક્ષાઈ વિષ્ણુ. જો અહીંયા જે બેઠા છે વિષ્ણુજી, ગર્ભોદક્ષાઈ વિષ્ણુ છે, બરાબર ને. અનંત શેષ ઉપર બેઠા છે વાસુકી, બરાબર. અને અહીંયા લક્ષ્મીજી એની સેવા કરી રહ્યા છે, અને એ ગર્ભોદક સમુદ્રમાં બેઠા છે. જ્યારે અહીંયા મહાવિષ્ણુ જે છે એ કારણોદક્ષાઈ સમુદ્રની અંદર બેઠા છે, કારણ સમુદ્રની અંદર બેઠા છે, બરાબર. હવે જ્યારે ગર્ભોદક્ષાઈ વિષ્ણુ આવી ગયા, તો ગર્ભોદક્ષાઈ વિષ્ણુ એની નાભીમાંથી ઉત્પન્ન કરે છે કોને? બ્રહ્માજીને, જે આ બ્રહ્માંડના પેલા જીવાત્મા, બરાબર, ફર્સ્ટ જીવાત્મા, હિરણ્ય ગર્ભ તરીકે પણ ઓળખાય. તો બ્રહ્માજી, હવે બ્રહ્માજી તો આવી ગયા. હવે આપણે બધા ઈચ્છા કરેલી કે અમારે ભૌતિક જગતમાં જવું છે, એટલે ભગવાનને અહીંયા 14 માળની બિલ્ડિંગ બનાવેલી છે, બરાબર. 1 2 3 4 5 એક બિલ્ડિંગ, એટલે આ 14 લોક આપણે કહીએ ને, 14 લોકના અધિપતિ. તો કયા છે 14 લોક? આ છે સૌથી ઉપરનું લોક છે બ્રહ્માજીનું સત્યલોક, સૌથી નીચે છે પાતાલ, અને એની પણ નીચે આવે નરક લોક, નર્ક. આપણે ક્યાં છીએ? આ 7મો નંબર રહ્યો ને, ભૂરલોક, ત્યાં આપણે છીએ, ત્યાં આપણી પૃથ્વી છે. હવે ખાલી પૃથ્વી જ નથી, ત્યાં આપણા બધા ગ્રહ મંડળો ત્યાં છે ભૂરલોકની અંદર, બરાબર છે. હવે આપણે આની અંદર આવી કઈ રીતના? જીવ છે એ ત્યાંથી ઈર્ષા કરી અને આ જે ગોલોક વૃંદાવન ધામ એ બધું છોડી અને જીવને ભગવાન મોકલે છે. હરે કૃષ્ણ નયા માટે. ઓકે, તો જીવ ભૌતિક જગતમાં કઈ રીતના આવે છે? તો કે મહાવિષ્ણુ જે છે એ એની દ્રષ્ટિથી રમાદેવી એ ભગવાન ના અંતરંગ શક્તિ રાધાજીનો જ વિસ્તાર છે, એ રમાદેવી છે. તો આ મહાવિષ્ણુ છે ખાલી એની દ્રષ્ટિથી રમાદેવીને ગર્ભાન્વિત કરે છે. ગર્ભાન્વિત કરી અને બધા જીવોને સ્થાપિત કરે છે. ક્યાં? અહીંયા બધે, બરાબર, સ્થાપિત કરે છે બ્રહ્માંડના અલગ અલગ ગ્રહોમાં, બરાબર. શરૂઆત કરે, ને પછી એના જે કર્મો થાય એ મુજબ એને અલગ અલગ લોક આપવામાં આવે છે. પુણ્ય કર્મ કરીએ તો અહીંથી ઉપર જતા જઈએ આપણે. અહીંયા જો આ સ્વર એટલે સ્વર્ગલોક છે,
એની ઉપર જાય મહરલોક છે, જનલોક છે, તપોલોક છે, મહર્ષિઓનું લોક છે, અને ઉપર સૌથી સત્યલોક છે. એટલે આપણે ભણતા ત્યારે ઓલો ક્લાસ હતા, બરાબર, ABCD અથવા અ બ ક ડ, બરાબર. બહુ હોશિયાર છોકરા હોય તે બધાને કહેવાય કે એ ગ્રુપમાં નાખી દે, ક્લાસ એટલે આમ થોડા ઊંચા હાલતા હોય, અમે તો માં છીએ. પછી ડ વાળા હોય એમાં એકદમ ડલ છોકરા હોય એમાં નાખી દીધા હોય ભણવામાં ધ્યાન. તો અહીંયા આ નીચે જે છે ને આ બધા આ ડલ ક્લાસ છે, ડ વાળા છે આ બધા. અને અહીંથી ઉપર જાય એમ અ વાળામાં કોણ આવે તો કે બ્રહ્માજી આવે છે. સૌથી હોશિયાર ભગવાનના છોકરા, સૌથી હોશિયાર ભગવાનના શિષ્ય છે, સૌથી પ્રિય ભગવાનના શિષ્ય છે, તો સત્યલોકમાં બિરાજે છે જીવાત્મા તરીકે. ત્યાંથી બધા નીચે આપણે આવીએ છીએ. એટલે હવે આપણે અહીંયા તો આવી ગયા, કઈ રીતના આવી ગયા એ પણ સમજાવી દીધું, બરાબર. તો આ છે આખું ભૌતિક જગત, બરાબર. ભૌતિક જગત છે એ ગર્ભોદકશાહી વિષ્ણુની નાભીમાંથી પ્રગટ થાય, બ્રહ્માજી પ્રથમ જીવાત્મા, અને આપણે બધા આમાં ગોઠવાયેલા છીએ. તો આવું એક જ બ્રહ્માંડ નથી, આવા અલગ અલગ બ્રહ્માંડ છે, બધામાં ગર્ભોદકશાહી વિષ્ણુ છે, બરાબર. તમે જુઓ અહીંયા આટલા બધા આ જે બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે, તો આ દરેક બ્રહ્માંડમાં એક એક ગર્ભોદકશાહી વિષ્ણુ છે, અને એક એક બ્રહ્માજી પણ છે. તમને બધાને એમ થાય બ્રહ્માજી એક જ છે, નહીં, બ્રહ્માજી તો અસંખ્ય છે. સુંદર ઘટના છે દ્વારકાની, ક્યારેક સમય હશે તો આપણે એ પણ ચર્ચા કરીશું. બ્રહ્માજીને ઘમંડ આવી જાય છે, બરાબર. તો આગળ લખે છે ભગવાન શ્રીમદ ભાગવતમની અંદર કે આપણને એવું લાગે કે બ્રહ્માજીનું આયુષ્ય બહુ મોટું છે, આપણી સાપેક્ષમાં બહુ મોટું છે. આપણે ગઈકાલે કાલ જોઈ લીધો ને, 311 ટ્રિલિયન યર્સ, બરાબર. આટલું તો ખાલી બ્રહ્માજીનું આયુષ્ય છે. 40,20,000 વર્ષનો ખાલી બ્રહ્માજીનો એક દિવસ છે, સેમ એવડી બ્રહ્માજીની રાત છે. તો આપણને એમ લાગે કે ભાઈ ખૂબ મોટું આયુષ્ય છે, પણ ભગવાન કહે છે કે મારી સામે એક વીજળીના ચમકારા જેવું છે. ભાઈ હું તો ખાલી એક શ્વાસને બહાર કાઢું ને એમાં કેટલા બ્રહ્મા પ્રગટ થઈ જાય છે, શ્વાસને અંદર લઉં કેટલા બ્રહ્મા છે મૃત્યુ પામી જાય છે. તો આ ભગવાનનું કર્મ છે. આપણે કાલે વાત કરી હતી ને, જન્મ કર્મ ચમે દિવ્યમ 4.9, આ ભગવાનનું કર્મ છે. મોટા મોટા ઋષિઓ, મોટા મોટા વિદ્વાનો, મોટા મોટા પંડિતો આ સમજવામાં કહેવાય ને થાપ ખાઈ જાય છે. કૃષ્ણને સમજવા ખૂબ અઘરા છે, ખૂબ અઘરા છે, ખૂબ જ અઘરા છે. તમારે રામને સમજવા હોય તો ખૂબ ઈઝી છે. પ્રભુ શ્રીરામ છે એ આ રીતના શાંતિથી અહીં ધનુષ હોય ને શાંતિથી એકદમ ડાયા ડમરા થઈને ઉભા હોય, પણ કૃષ્ણ જો અને કૃષ્ણની લીલાઓ જો મોટા મોટા, ઇવન શિવજી થાપ ખાઈ જાય, ઇન્દ્રજી ભૂલ કરી જાય, બ્રહ્માજી ભૂલ કરી જાય કે આજ ભગવાન છે ને ખરેખર, બરાબર, આવી બધી ભૂલો કરી જાય. તો કૃષ્ણની જે કર્મ છે ભગવાનના એ અચિંત્ય છે. ઓકે, તો હવે આપણે આ ભૂરલોકમાં છીએ, પૃથ્વીમાં છીએ, બરાબર. અને આ ગર્ભોદકશાહી ઓશન છે, અને આ અલગ અલગ લોકો છે કે જેમાં આપણે આપણા કર્મો મુજબ આમાં ઉપર નીચે ઉપર નીચે ઉપર નીચે, ઓલો આપણે ECG કાર્ડિયોગ્રામનો જે ગ્રાફ હોય ને એમાં કેમ આપણે ફરીએ, બસ આ રીતના ઉપર નીચે. બહુ સારા કર્મ કરીએ તો કદાચ સ્વર્ગ સુધી પહોંચી અને પાછા નીચે પટકાઈએ. ક્યાં જઈએ? અતલ પાતલ સુતલ તલાતલ, ત્યાં જતા રહીએ. વળી ત્યાં જઈને આપણે આપણા કર્મો ભોગવી લઈએ, ફરીથી ભગવાન ક્યાં મોકલે? પૃથ્વી ઉપર મોકલે. જો બાકીના આ એક છે ને પૃથ્વીલોક એવું છે કે જ્યાં તમે તમારા કર્મોને બાંધી, તમને કર્મોનું બંધન પણ થઈ શકે અને તમે તમારા કર્મોને ફ્લશ આઉટ પણ કરી શકો, ધોઈ પણ શકો છો. એ એક અહીંયા શક્ય છે. પછી અહીંયા તમે જે કઈ કર્મોના ફળ અર્જિત કરશો, સારા કે ખરાબ, સારા અર્જિત કરશો તો અહીંથી તમારે ઉપર જવાનું છે, બરાબર છે, અને ખરાબ અર્જિત કરશો તો તમારે અહીંથી નીચે જવાનું છે. પણ અલ્ટિમેટલી અહીંયા પાછું ખરાબ કર્મ ફળનું જે ખરાબ કર્મનું ફળ ભોગવી અને ક્યાં આવવાનું છે? પાછું પૃથ્વી ઉપર આવવાનું છે. તમે બહુ પુણ્ય કર્મ કરો, બહુ દાન કરો તો અહીંથી ઉપર જાઓ તમે, પણ ફાયદો શું છે? અલ્ટિમેટલી પાછું અહીંયા જ આવવાનું છે. તો હવે અહીંથી બહાર કેમ નીકળવું ભાઈ? અમારે તો આની બહાર જ નીકળવાનું છે. આજે ગોળો જે બ્લેક કલરનો બ્રહ્માંડ છે એમાંથી બહાર નીકળવાનું છે. હવે આના ઉપરના કવરિંગ છે, જો અર્થ, વોટર, ફાયર, એર, ઇથર, એટલે આ પંચમહાભૂતનું આની ઉપર કવરિંગ છે, બરાબર. પૃથ્વી તત્વ છે, જળ તત્વ છે, અગ્નિ તત્વ છે, વાયુ તત્વ છે, બરાબર, આકાશ તત્વ છે, એના ઉપર મિથ્યા અહંકાર અને મહત તત્વ. હવે આપણા સાયન્ટિસ્ટો, આપણા વૈજ્ઞાનિકો આટલા સક્ષમ થયા જ નથી કે અહીંયા સુધી એનું રોકેટ કે વિમાન પહોંચી શકે. આપણે તો ખાલી છે ને ભાઈ પૃથ્વીની બહાર પણ માંડ માંડ નીકળી શકીએ છીએ, માંડ માંડ, બરાબર ને. મંગળમાં અને ત્યાં પહોંચવું હોય ને એમાં તો આપણે પરસો વળી જાય છે, કેટલા મિશન આપણા ફેલ થઈ જાય છે. તો એ તો વાત ખાલી અહીંયાની જ થઈ ભાઈ. જો આ રહ્યું ને ત્યાં 7મા નંબરનો જે રહ્યો ને ભાઈ માળ, એ એક જ માળમાં આપણે ફરીએ છીએ. આપણે તો ઉપરના માળમાં આપણે જઈ નથી શકતા આપણી જાતે, નીચેના માળમાં નથી જઈ શકતા. તો અહીંયા પહોંચવાની વાત તો બહુ દૂર રહી ને, બરાબર.
એટલે સાયન્સ એટલું ડેવલપ હજી થયેલું નથી, બરાબર. પણ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે બધો. હવે અહીંથી આપણે બહાર નીકળીએ ધીમે ધીમે તો ઉપર જઈએ તો અહીંયા માયા દેવી છે. ભગવાનની જે શક્તિ છે એ માયા શક્તિ છે. આપણે જોયું તો મહામાયા અને યોગ માયા દેવી છે. અને આની બારે કોણ છે? શંભુ શિવશંકર છે એ અહીંયા છે. તેઓ એટલે શંકર છે એનો પણ જન્મ નથી થતો અને મૃત્યુ નથી થતું. શિવજી છે એ વિષ્ણુ તત્વ છે, બરાબર. સેમ લાઈક કૃષ્ણમાંથી એનું એક્સપાન્શન થાય છે સદાશિવ, અને સદાશિવ તરીકે સદાશિવ એનો વિસ્તાર કરે છે શંભુ તરીકે. એટલે શંભુ છે શિવજી એક જ છે. જો શિવજી બ્રહ્માંડની અંદર નથી, શિવજી આમ જોઈ તો એક બ્રહ્માંડની બહાર છે, પણ અહીંયા બેઠા બેઠા એ બધું વિનાશનું કાર્ય અહીંયા કરે છે. જ્યારે બ્રહ્માજી એક બ્રહ્માંડની અંદર છે, એટલે બ્રહ્માજી કેટલાય બધા છે, શિવજી એક જ છે. શિવજી વિશેષ તત્વ છે, એને શિવ તત્વ કહેવાય, બરાબર. હવે અહીંથી આપણે આગળ જાય ને તો આ જે શંભુ જે છે શિવજી છે એનું લોક છે મહાકાલ ધામ, બરાબર છે. આ પણ છે ભૌતિક જગતમાં જ છે, બ્રહ્માંડમાં નથી, બ્રહ્માંડની બહાર ભૌતિક જગતમાં છે. અને અહીંથી જે બોર્ડર છે ત્યાં છે. અહીંથી આગળ જાવ તો જો અહીંયા આવી ગયું સદાશિવ લોક, બરાબર છે. જે ભગવાનના વિસ્તાર છે શિવજી જે વિષ્ણુ તત્વ છે એ સદાશિવ છે, વિષ્ણુ તત્વ છે. અને એનો વિસ્તાર કરે છે એ શંભુ તરીકે, એટલે શિવજી તરીકે. શિવજી એનો વિસ્તાર કરે છે 12 રુદ્રો તરીકે, બરાબર. તો સોરી 11 રુદ્ર, બરાબર. તો એનો વિસ્તાર કરે છે. અને અહીંથી હવે ઉપર જતા જઈએ આપણે તો અહીંયા આવે છે વૈકુંઠ. વૈકુંઠ એટલે શું? કે ભગવાન કૃષ્ણનો જે વિસ્તાર છે, નારાયણ જે વિષ્ણુનો જે વિસ્તાર છે એ અહીંયા છે. તો બ્રહ્માજી અનંત છે, કેટલાય બધા છે. શિવજી એક છે અને સેમ વિષ્ણુ પણ એક છે. જે પાલન કરવાનું કામ કરે છે એ અહીંયા વિષ્ણુ છે, જે ચતુર્ભુજ સ્વરૂપમાં બિરાજે છે. અહીંયા ભગવાનની ઓફિસ છે. આપણે ઓફિસે જાય તો કેમ ટાઈ પહેરીએ, સૂટ બૂટમાં તૈયાર થઈને જાય, તો ભગવાન હંમેશા એની ઓફિસમાં કૌસ્તુભ મણી ધારણ કરે, ચતુર્ભુજ સ્વરૂપ હોય, સિંહાસન ઉપર બિરાજમાન હોય, અને ચલો પેશ કરો, શું છે ભાઈ હવે કાર્યક્રમ આજનો. રોજ ઓફિસમાં આવીને ભગવાન બેસી જાય ચતુર્ભુજ સ્વરૂપ, કે બોલો શું કરવાનું, પાલનમાં આગળ કઈ રીતના વધવાનું છે ભાઈ બોલો, અહીંયા મેનેજમેન્ટ કઈ રીતના કરવાનું છે ભાઈ, આ જે 14 લોકો છે ને કેટલા અઢળક બ્રહ્માંડો છે, બોલો બ્રહ્માજી શું થઈ રહ્યું છે, બોલો શિવજી કઈ રીતના આપણે વિનાશ કરવાનું આગળ વધો છો તમે. એટલે અહીંયા બધા હાજરી પૂરે, બરાબર, ઓફિસમાં. અહીંથી બધું મેનેજમેન્ટ થાય. એટલે આ થઈ ગયું વૈકુંઠ. વૈકુંઠની ઉપર જાઓ, બરાબર, તો ત્યાં આવે અયોધ્યા, જ્યાં શ્રીરામ પ્રભુ શ્રીરામ બિરાજમાન છે. અયોધ્યા. અયોધ્યાથી ઉપર જાઓ તમે તો અહીંયા આવે દ્વારિકા ધામ. દ્વારિકાથી ઉપર જાઓ તો જગન્નાથપુરી ધામ આવે. જગન્નાથપુરીથી ઉપર જાઓ તો મથુરા ધામ આવે. અને મથુરાની આગળ જાઓ તો અહીંયા જો સહસ્ત્ર દલ, કેટલા બધા હજારો પાખડીઓ જે છે એ ગોલોક વૃંદાવન ધામ છે, કે જ્યાં ભગવાન છે બિરાજમાન છે, શ્રી કૃષ્ણ છે બિરાજમાન છે, જ્યાં પોતાનું ઘર છે. આજુબાજુમાં એ નામ લખેલા છે, વિશાખા, સુચિત્રા, લલિતા, આ ભગવાનની બધી સખીઓ છે, ગોપીઓ છે, બરાબર. અષ્ટ સખીઓ છે, બરાબર. પછી ભગવાનના ગોપબાળો પણ છે, દ્વાદશ ગોપબાળો છે, ભગવાનના 12 ખાસ મિત્રો છે. અને આ ખાસ સખીઓ છે. અને સૌથી પ્રિય સખી, સૌથી પ્રિય ગોપી રાધાજી એ ભગવાન સાથે બિરાજમાન છે ગોલોક વૃંદાવન ધામની અંદર. તો આપણા બધાનું અલ્ટિમેટ ગોલ છે એ ગોલોક વૃંદાવન ધામ છે, જ્યાં ભગવાનને કોઈ ભગવાન માનતું નથી, બરાબર ને. ત્યાં યશોદાજીને એમ કે ભાઈ તમારો કૃષ્ણ છે તો ભગવાન છે, અથવા ત્યાં કોઈ ગોપીને એમ કે તમારો કાનો છે ભગવાન છે, તો એને કોઈને રસ જ નથી. ઐશ્વર્ય સાંભળવામાં કોઈને રસ જ નથી. ત્યાં કોઈ એમ કે એને વિશ્વરૂપ બતાવેલું, ઠીક છે ભાઈ, અમને એમાં રસ નથી. અમને તો અમારો કાનો કઈ રીતના ખુશ રહે છે, મારા સ્વામી કઈ રીતના ખુશ રહે છે, મારા લાલાને માખણ મળ્યું કે નહીં આજે, યશોદાજીને એની ચિંતા છે, બરાબર છે. નંદ બાબાને એની ચિંતા છે કે મારો કાનો. અહીંયા ભગવાન કોઈ માનતું નથી. હવે જો ભગવાન જે વૃંદાવનમાં હતા ને, કૃષ્ણ જયારે ધરાતલ ઉપર આવેલા હતા ને, વૃંદાવન છોડીને મથુરા ગયા, મથુરા છોડી અને દ્વારકા આવ્યા. દ્વારકા માંથી એને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું, બરાબર, કુરુક્ષેત્રમાં. હવે આ જ જ્ઞાન જે ધારો કે વૃંદાવનમાં આપે, તો ભગવાન વૃંદાવનમાં આ ઉભા રહી અને બધી ગોપીઓ અને ગોપબાળોની સામે એમ કે સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ. તો ગોપબાળો બધા આમ જોવે, હા એવું, બરાબર, સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણમ વ્રજ. ઓહો, બીજું કઈ? કારણ કે ત્યાં ભગવાન જ માનતા નથી. ત્યાં કૃષ્ણને કોઈ ભગવાન માનતું નથી, કારણ કે ભગવાનના પ્રેમમાં બધા એટલા ડૂબેલા છે. એની ગોપીઓ એના વાત્સલ્ય ભાવમાં ડૂબેલા છે. યશોદાજી, નંદ બાબા,
બરાબર. એમના મિત્રો ગોપ બાળો ભગવાનના સાખ્ય ભાવમાં ડૂબેલા છે કે એને ખબર જ નથી કે આ ભગવાન છે. એટલે જો ભગવાને ત્યાં એમ કીધું હોત તો કે ભાઈ આ રીતના તમે બધા મારા શરણે થાવ તો કોઈ શરણે ના થાય. એટલે ભગવાન કે મારે અહીંથી વૃંદાવન છોડીને બીજે કંઈક જઈને મારે સાબિત કરવું પડશે કે હું ભગવાન છું. અહીંયા તો કોઈ માનતું નથી કે હું કાલિયા દમન મેં કરેલું છે, કોઈ માનતું નથી. કાલિયા દમન કરીને આવીને અને યશોદા માતાજી તરત કહેવાય માથું સાફ કરે, મારા કાનાને ઠંડી ના લાગી જાય. બરાબર. અને કહેવાય કે ગિરી ગોવર્ધનજી ટટલી આંગળી ઉપર ઉપાડે ભગવાન, અને કોઈક આવીને કહે છે કે ઉપાડે છે તો કે ના ના એ તો નંદ બાવા ને બધા હતા ને બીજા મિત્રો બધા લાકડી રાખેલી ને એટલે ગિરી ગોવર્ધન, બાકી તો આનાથી થોડું થાય. ભગવાન માનવા તૈયાર નથી. એટલે સેમ વે આ ગોલોક વૃંદાવન ધામમાં ભગવાનને કોઈ ભગવાન માનતું નથી. આપણે ભગવાન સાથે જ હતા પણ આપણે ઈર્ષા કરી, બરાબર, કે અમારે ભોગવવું છે. તો ભગવાન આપણા માટે આટલી સુંદર વ્યવસ્થા કરી, બરાબર. પણ ભગવાન છતાં ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણા માટે મુકતા ગયા. આપણે કીધું કે ભાઈ તમે દુઃખી થશો, તમે આવી જાઓ. ઓકે, તો અહીંથી બહાર નીકળવાનો રસ્તો કયો ભાઈ? જાણી લીધું ક્યાંથી આવ્યા છીએ, ઓરિજિનલ સરનામું કયું છે, શું કામ અહીંયા છીએ, હેરાન થવાનું જ છે અહીંયા, ઉપર નીચે બધું જાણી લીધું. ભગવાનના વિસ્તારો પણ જાણી. હવે તમે અહીંથી નીકળવાનો રસ્તો અમને જણાવો. તો આજે એક વ્હાઈટ કલરની તમને એક દોરી બતાવી છે, બરાબર. તમે જોઈ શકો છો ને આ વ્હાઈટ કલરનું, બરાબર. એને હજી હું થોડું ઝૂમ કરું તો તમે વાંચશો તો શું લખેલું છે એમાં. હરે કૃષ્ણ. આ જે વ્હાઈટ કલરની લાઈન છે શું છે એમાં જયેન્દ્રજી? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે મહામંત્ર કૃષ્ણ. છે. કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે હરે રામ રામ. હરે હરે રામ રામ, રામ હરે રામ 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 હરે હરે. ચૈતન્ય મહાપ્રભુ જયારે આવે છે તો આપણને આ મંત્ર આપે છે અને કહે છે કે આ મંત્ર દ્વારા તમે ધીમે ધીમે તમારી ગતિ આગળની સાઈડમાં થાય અને તમે જો કઈ રીતના ગતિ થાય. બધા શાસ્ત્રોના રેફરન્સ લઈને આ બધું બનાવેલું છે. એવું નથી કે કોઈની મનની મનગઢત વાતો છે. તો અહીંથી ઉપર જતા જઈએ જો જતા જતા એ લાઈન છે ક્યાં જાય છે? વૈકુંઠમાં. વૈકુંઠમાં જઈએ ત્યાં દાસ્ય ભાવે આપણે ભગવાનને પ્રેમ કરી શકીએ, ત્યાં આપણે ભગવાનના દાસ બની શકીએ, ભગવાનના નોકર ચાકર બની શકીએ અને વૈકુંઠમાં આપણે સેવા કરી શકીએ. કારણ કે ત્યાં ભગવાન બોસ બનીને બેઠા છે આપણા, બરાબર છે. ત્યાં તો ઓફિસ છે એટલે ત્યાં દાસ્ય ભાવે આપણે સેવા કરતા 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 પછી ભગવાનની કૃપા થાય તો એ જો એ વ્હાઈટ લાઈન હજી આગળ જતી જાય છે. અયોધ્યામાં જઈએ, અયોધ્યામાંથી ધીમે ધીમે આગળ જતા જતા અલ્ટિમેટલી એ બોર્ડર છે અહીંયા પૂરી થાય છે. ક્યાં? ગોલોક વૃંદાવન ધામ. બોલો શ્રી ગોલોક વૃંદાવન ધામ કી જય. ઓકે, તો અલ્ટિમેટલી આપણો ગોલ આયા છે અને આપણે અહીંયા પહોંચવાનું છે. ઓકે, અને આ બધા રેફરન્સીસ ક્યાંથી લીધેલા છે જો હવે તમને સાઈડમાં લઈ જાઉં છું તો બ્રહ્મ સંહિતા 5.43 ત્યાંથી નીચે જતા જઈએ તો આ બધા શ્લોકો છે અને એનું જ અહીંયા તમને ચિત્ર બનાવીને આપેલું છે. આ બધા શ્લોકો છે. બ્રહ્મ સંહિતા 5.2, 5.3, 5.4. ગોલોક વૃંદાવન ધામનું જોરદાર વર્ણન કરેલું છે બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી. ઓકે, તો અહીંયા નવદ્વીપનું વર્ણન છે, બરાબર છે. જગન્નાથપુરીનું વર્ણન છે, નવદ્વીપનું વર્ણન છે એ પણ છે. નવદ્વીપમાં ચૈતન્ય મહાપ્રભુ આવે છે એ પણ વર્ણન છે, બરાબર છે. નીચે જતા જઈએ અયોધ્યાનું વર્ણન આવે, વૈકુંઠ લોકનું વર્ણન આવે. આમ તો બધા વૈકુંઠ કહેવાય. અયોધ્યા પણ વૈકુંઠ કહેવાય, બરાબર. ગોલોક વૃંદાવન ધામ થી નીચે જેટલા ધામ આવે, દ્વારકા, મથુરા, એ પણ વૈકુંઠ કહેવાય, બરાબર. પણ જે ઓરિજિનલ જે ભગવાનનું ધામ, નારાયણનું ધામ છે એ વૈકુંઠ. ઓકે, તો આપણે જે વિસ્તાર જોયા ને એ અહીંથી આ બધા વિસ્તાર છે, બરાબર. અહીંયા એ બધું હું તમને જે સમજાવેલું એ બધું અહીંયા છે. ભગવાનના અવતારો, ભગવાનના વિસ્તારો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી આની પીડીએફ આ જે ગોલોક વૃંદાવનની શેર પીડીએફ તો શેર કરજો ને. શેર કરી દઈશ, શ્યોર. ઓકે, તો અહીંયા જો મેરુ પર્વત છે. મેરુ પર્વતની આજુબાજુમાં બધા દ્વીપ છે, બરાબર. 7 આઇલેન્ડ એટલે 7 દ્વીપ અને 7 ઓશન, 7 સમુદ્ર અને 7 દ્વીપ. એમાં આપણે અહીંયા જંબુ દ્વીપની અંદર આપણે અહીંયા છીએ, બરાબર. અને આ બધું જે ટકેલું છે એ આ સુમેરુ એટલે કે મેરુ પર્વત. મેરુ પર્વત એ ભગવાનની વિભૂતિ છે. 10મા અધ્યાયમાં જોશું મેરુ પર્વત કેવો છે. જનરલી તમે બધા પર્વત જોવો ને આ રીતના હોય, ફેલાયેલા હોય, પણ મેરુ પર્વત છે આ રીતના છે, સીધો ઊંચો છે, આમ ડાયરેક્ટ ઊંચો છે. ઊંચાઈ કેટલી છે મેરુ પર્વતની? કોણ કહેશે? ઊંચાઈ કેટલી છે? લેવલ 2 માં આવી ગયા ને ખબર છે. મેરુ પર્વતની હાઈટ કેટલી છે બોલો? 1000 યોજન. 1000 યોજન પ્રભુજી. 1,00,000 યોજન જયેન્દ્રજી. 1,00,000 યોજન. 1 યોજન એટલે 12 કિલોમીટર. 1 યોજન એટલે 12 કિલોમીટર. 12,00,000 કિલોમીટરની ઊંચાઈએ મેરુ પર્વત એટલી એની હાઈટ છે. અને એની ઉપર અમરાવતી નામનું ધામ છે, બરાબર. તો
તો આ જે મેરુ પર્વત છે એના કારણે આ બધું ટકેલું છે. એટલે આપણે સુમેરુ મણકા ઉપર જાપ નથી કરતા, સુમેરુ મણકા ને પાર નથી કરતા, કારણ કે એ ભગવાનને રિપ્રેઝેન્ટ કરે છે. મેરુ પર્વત એ ભગવાનની વિભૂતિ છે. શું કામ ભાઈ સુમેરુ મણકા ઉપર આપણે જપ નથી કરતા? એક માળા પતે તો શું કામ માળા ટર્ન કરી અને પછી આગળ વધીએ છીએ? ઓકે, એ અહીંયા સુમેરુ છે એ ભગવાનની વિભૂતિ છે. ઓકે, તો આ સાથે આખો ગોલોક ચાર્ટ બરાબર છે એ મેં તમને સમજાવેલું. જો શ્રીમદ ભાગવતમના પણ રેફરન્સીસ લીધેલા છે, બરાબર, દેવી ભાગવતમના રેફરન્સ લીધેલા છે, બરાબર. જો અહીંયા બૃહદ ભાગવતામૃતના રેફરન્સ લીધેલા છે, બૃહદ સંહિતાના રેફરન્સ લીધેલા છે. ઘણા બધા રેફરન્સ થી આ સુંદર મજાનો ગોલોક ચાર્ટ ભક્તોએ આપણા માટે ડેવલપ કરેલો છે કે આપણે સમજી શકીએ કે આપણે એક્ઝેક્ટલી છીએ ક્યાં અને જાવું છે ક્યાં. ઓકે, તો હવે જે આજનું ચેપ્ટર છે એ હું શરૂઆત કરીશ. બરાબર, કદાચ લેટ થશે, માફ કરી દો મને, કારણ કે આ કન્સેપ્ટ ક્લિયર થવો ખૂબ જરૂરી છે. એટલા માટે તમારી સામે સ્લાઇડ વિઝિબલ છે, ચેપ્ટર 5 કર્મયોગ. હરે કૃષ્ણ, દેખાય છે ને? ઓકે, ગોલોક ચાર્ટ છે ને સમજવા માટે 1.5 કલાકના 4 સેશન જોઈએ, એટલું એની અંદર ડિટેલ છે, બરાબર. પણ છતાં અહીંયા આપણે 15-20 મિનિટમાં સમજાવવું હોય તો મેં મારો 100% પ્રયત્ન કર્યો છે કે હું તમને સમજાવી શકું ગોલોક ચાર્ટ, બરાબર છે. કારણ કે નહીતર એના માટે મિનિમમ 10 કલાક જોઈએ. ગોલોક ચાર્ટને હજી ડિટેલમાં સમજવા માટે 10 કલાકનો સમય જોઈએ. ઓકે, તો એ જે સાકળ છે ને, સાકળ એ પકડી રાખવાની હરે કૃષ્ણ મહામંત્રની, અને તો આપણે અહીંથી બહાર નીકળી જઈશું ભૌતિક જગતમાંથી. કર્મયોગ, યસ, આપણે છેલ્લે લઈશું હર્ષા માતાજી. હવે મને ચેપ્ટર ફિનિશ કરી લેવા દો. ઓકે પ્લીઝ. અને શરૂઆત કરીએ કર્મયોગ. કર્મયોગની શરૂઆત થાય છે અર્જુનના મૂંઝવણથી. જેમ ત્રીજા ચેપ્ટરની શરૂઆત થઈ ને, તો બીજા ચેપ્ટરમાં ભગવાને બધું કહી દીધું એક સાથે, કર્મયોગ, જ્ઞાન યોગ, ભક્તિ યોગ, થોડો ઘણો, થોડો નિષ્કામ કર્મયોગ, બધું. એટલે અર્જુનજી પાછા કન્ફ્યુઝ થઈ ગયા. ભગવાન તમે એમ કહો છો કે ભાઈ મારે કર્મયોગ એટલે કે યુદ્ધમાં આગળ વધવાનું છે, સાથે સાથે ભગવાન તમે 2.49માં શ્લોકમાં એમ પણ કહો છો કે દુરેણ હિ અવરમ કર્મ, કે દૂરથી જ ખરાબ કર્મોને તારે છોડી દેવાના છે. અને એક બાજુ તમે એમ કહો છો બુદ્ધિયોગનો ઉપયોગ કર, એક બાજુ એમ કહો છો યુદ્ધ કર. કરવાનું શું છે ભગવાન, કંઈક થોડું સ્પષ્ટતા કરો. તો ભગવાને શું કર્યું કે ત્રીજું ચેપ્ટર કર્મયોગનું આપી દીધું, બરાબર. એટલે થોડોક હજી અર્જુનનો ડાઉટ ક્લિયર થયો ને ત્યાં ચોથું ચેપ્ટર ભગવાને દિવ્ય જ્ઞાનનું આપી દીધું. એટલે ભાઈ પાછા કન્ફ્યુઝ થઈ ગયા કે તમે કર્મયોગ આપી દીધું ને પાછળ તમે પાછું દિવ્ય જ્ઞાન પણ આપી દીધું. તો હવે મને ફરીથી કહ્યું કે હવે મારે કર્મયોગમાં આગળ વધવાનું, જ્ઞાન યોગમાં આગળ વધવાનું. તમે બધું મિક્સ કરો છો ભગવાન, મારી મતિ મૂંઝાય છે, બરાબર. એટલે આ ચેપ્ટરની પાછી શરૂઆત થાય છે અર્જુનના મૂંઝવણથી, બરાબર. તો બીજું ચેપ્ટર આપણે જોયું તો એમાં આપણને આત્માનું જ્ઞાન આપી દીધું ભગવાને 11 થી 30 શ્લોકમાં કે ભાઈ આપણે આત્મા છીએ. હવે જો આત્મા જ છીએ અને આપણે શરીર નથી, ભાઈ આપણે કામ શું કામ કરવું જોઈએ? આપણે તો આત્મા છીએ, આપણે કામની શું જરૂર છે? આપણે તો ભગવાનના અંશો છીએ, આપણે કઈ કામ કરવાની જરૂર થોડી. તો ભગવાન આગળ કે છે બીજા જ અધ્યાયમાં 31 થી 37મો શ્લોક, ભગવાન કહે કે ભાઈ ફરજ બજાવવી પડે, કામ તો નિયત કર્મ કરવું પડે. અર્જુન કે કે કામ કરવું છે, ચલો હું આત્મા છું છતાં કામ કરવાનું છે. પછી 42 થી 45મો શ્લોક આવે ને, એમાં ભગવાન એમ કહે છે કે ભાઈ સકામ કર્મ કરશું ને તો એ આત્માનું બંધન થઈ જશે. ભગવાન હમણાં તમે એમ કહો છો કામ કરવાનું છે, હવે પાછા એમ કહો છો કે હવે હું બંધાઈ જઈશ, બરાબર છો, તો મતલબ મારે હવે કામ નથી કરવાનું. ઓકે, પણ પછી આગળ 46 થી 53મો શ્લોક આવે ને, એમાં ભગવાન નિષ્કામ કર્મ યોગ સમજાવે છે કે તું ભાઈ ફળની આશા નહીં રાખ ને, તું કામ કર. ભગવાન કે ફરીથી કામ કરવાનું કયો છો. પછી ત્રીજું ચેપ્ટર ચાલુ થાય, 17 થી 18 શ્લોક આવે તો ભગવાન એમ કે છે કે જે જ્ઞાનમાં હોય ને એને કોઈ ફરજ નથી. મતલબ હવે જે જ્ઞાન લઈ લે છે, જે જ્ઞાન યોગમાં ડૂબી જાય છે, મતલબ એને કઈ કામ કરવાનું નથી. એટલે અર્જુન કે બરાબર છે, હવે મારે કામ નથી કરવાનું. પણ ચોથો અધ્યાય આવે છે અને એનો 33મા શ્લોકમાં એમ કે છે કે બધા યજ્ઞનો અંત છે એ જ્ઞાનમાં થાય છે. મતલબ યજ્ઞ એટલે કર્મ છે, તો પાછું કર્મ કરવાનું કહો છો. અને છેલ્લે ચોથા અધ્યાયની છેલ્લે ભગવાન પાછું કે છે કે અર્જુન તું ઉભો થા અને તું યુદ્ધ કર. ભગવાન હવે હું કમ્પ્લીટલી કન્ફ્યુઝ. તમે એક વખત એમ કહો છો કે તું જ્ઞાનમાં આગળ વધ, એક વખત એમ કહો છો કે તું કર્મયોગમાં આગળ વધ અને તું યુદ્ધ કર. તમને બધાને પણ કન્ફ્યુઝન થઈ ગયું છે, તેમ અર્જુનને પણ આ કન્ફ્યુઝન થઈ ગયું છે. ઓકે, એટલે અર્જુનને કન્ફ્યુઝન થઈ ગયું, મૂંઝવણમાં મુકાઈ ગયા. એટલે અર્જુન પહેલો શ્લોકમાં પૂછે છે ભગવાનને, શું પૂછે છે?
અર્જુન ઉવાચ સંન્યાસમ કર્મણામ કૃષ્ણ પુનર્યોગમ ચ સંસસી યત્શ્રેય એતયોરેકમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ. સુનિશ્ચિતમ ભગવાન કૃષ્ણ આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી તમે એમ કહો છો ભક્તિ પૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે તમે કૃપા કરો કે આ બંનેમાંથી વધારે કલ્યાણકારી કયું છે તમે બંને સમજાવો છો. હવે મને એમ કહી દો કે આમાં શ્રેષ્ઠ કયું? ભક્તિયુક્ત કર્મ કરવા માંડું, બરાબર છે, કે કર્મનો ત્યાગ કરીને ગુફામાં જઈને બેસી જાવ અને ભગવદ્ ગીતા ત્યાં વાંચવા માંડું ને વેદો વાંચવા માંડું ને જ્ઞાન અર્જિત કરી લઉં? કરવાનું શું છે તમે મને સમજાવો. જો અહીંયા પણ અર્જુનજી પૂછે છે શું, તો કે ભાઈ મારું શ્રેય શું છે, બરાબર, એ મને કહો પ્લીઝ. તો તમે બધા પણ જયારે માળા કરતા હોય ને ત્યારે યાદ રાખવાનું કે ભાઈ આપણું શ્રેય શું છે. માળા કરતી ટાઈમે અઢળક વિચારો આવશે, અઢળક કામો યાદ આવશે. ભાઈ આ કામ મારે બાકી છે, ઓલું કામ બાકી છે, આ કરી લઉં, ઓલું કરી લઉં, બધું યાદ આવશે. 7 મિનિટની એક માળા કરવામાં 70 કામ યાદ આવશે અને માળા પૂરી થઈ ગઈ ને એટલે બધા કામ ભૂલાઈ જશે, બરાબર. તો ત્યારે હંમેશા યાદ રાખવાનું કે ભાઈ આપણું શ્રેય શેમાં છે. મંગળા આરતી કરવામાં આપણું શ્રેય છે, ભગવદ્ ગીતા વાંચવામાં આપણું શ્રેય છે, માળા કરવામાં આપણું શ્રેય છે, સવારે વહેલા ઉઠીને મંગળા આરતી જોઈન કરવામાં આપણું શ્રેય છે કે મોડે સુધી ઊંઘવામાં આપણું શ્રેય છે? શેમાં શ્રેય છે? ભગવદ્ ગીતા વાંચીએ તો આપણને ધીમે ધીમે એ ખ્યાલ આવે, નહીતર આપને ખબર નહીં પડે, બરાબર. ભગવાનને મિથ્યાચારી ગમતા નથી. આપણે ગઈકાલે જોઈ લીધા કે અધૂરો સંન્યાસ લઈ અને બહાર તમે જાઓ તો ભગવાન કહે છે તમારી ચેતના સાથે આવશે, એ સંન્યાસ નકામો છે. એના કરતા ભગવાને કીધું કે તમે તમારું નિયત કર્મ કરો, બરાબર. આપણે કાલે આ પિક્ચરની ચર્ચા કરી દીધી, બરાબર છે, કે ભાઈ ગુફામાં જઈને તપસ્યા કરો પછી ત્યાંથી પાછા જગતમાં આવી જાઓ, કારણ કે તમે તો બ્રહ્મની ઉપાસના કરતા હતા, બરાબર. બ્રહ્મની પ્રાપ્તિ પણ ના થઈ એટલે થયું એવું કે ભૌતિક જગતમાં ભોગવી પણ ના શક્યા અને સંન્યાસ લીધા પછી ભગવાનની પ્રાપ્તિ પણ ના થઈ, બરાબર. કારણ કે ચેતના તો ભૌતિક જગતમાં હતી ને. તમે સંન્યાસ લીધો પણ તમારું મન તો અહીંયા જ હતું. બધું છોડીને તમે હરિદ્વાર જતા રહ્યા પણ ત્યાં જઈને પણ તમને એવો વિચાર આવે છે કે આના કરતા ઘરે હોત ને તો સારું હતું. ઘરવાળી જેવી હતી એવી પણ 2 ટાઈમનું જમવાનું આપતી હતી ગરમ ગરમ. તો આ સંન્યાસ લેવાનો અર્થ રહેતો નથી. એટલે ભગવાન કહે છે કે એના કરતા છે ને ભાઈ તમે ગૃહસ્થાશ્રમમાં રહી અને તમે આ રીતના પણ મારી સેવા કરી શકો છો, જે આપણા બધા માટે બેસ્ટ ઓપ્શન છે. અર્જુન કે છે કે ભાઈ તો મારે કરવાનું શું છે? મારે વૃક્ષ વાવવાનું બંધ કરી દેવાનું છે ભાઈ? મતલબ વૃક્ષ વાવવાનું બંધ કરવું એટલે મારે કોઈ કર્મ કરવાના જ નથી ભગવાન? હવે શું કરવાનું છે? કે પછી મારે ફળની અપેક્ષા નથી રાખવાની? કે પછી કર્મ કરવાના છે પણ એની જે ફળની અપેક્ષા છે મારે નથી રાખવાની? કરવાનું છે શું? તો ભગવાન આ ચેપ્ટરની અંદર નિષ્કામ કર્મયોગ સમજાવે છે. નિષ્કામ કર્મયોગનો અર્થ એવો થાય કે કર્મ કરવાનું છે પણ ફળ પ્રત્યે આપણે કોઈ અપેક્ષા નથી રાખવાની. અને હજી એક સ્ટેપ આગળ વધીએ નિષ્કામ કર્મયોગની અંદર તો ફળ છે ભગવાનને અર્પિત કરવાના છે. અને ભગવાનની પ્રીતિપૂર્વકમ 10મા અધ્યાયની અંદર ચતુશ્લોકી ગીતામાં કહે છે કે શું કરવાનું છે? પ્રીતિપૂર્વકમ, ભગવાનને પ્રેમપૂર્વક ભગવાનની ભક્તિ કરવાની છે. બધા કર્મોની અંદર કૃષ્ણને સેન્ટરમાં રાખી અને કામ કરવાનું છે તો કર્મનું બંધન થશે નહીં. નિષ્કામ કર્મ. શ્રી ભગવાન ઉવાચ. હવે ભગવાન જવાબ આપે છે, આન્સર આપી દે છે ક્લિયર. સંન્યાસમ કર્મયોગશ્ચ નિશ્રેયસકરાવુગો તયોસ્તુ કર્મ સંન્યાસાત કર્મયોગો વિશિષ્યતે. કે હે અર્જુન, ભગવાન કહે છે, પૂર્ણ પુરુષોત્તમ ઉત્તર આપે છે કે ભાઈ મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિ કર્મ બંને ઠીક છે. ભાઈ તારે મુક્તિ જોતી હોય ને, જગતથી તું કંટાળી ગયો હોય અને તારે ખાલી મુક્તિની અપેક્ષા છે તો ઠીક છે કે ભાઈ તું કર્મનો ત્યાગ કરીને ગુફામાં જતો રહે, બરાબર છે, અને ભક્તિયુક્ત કર્મ કર, બંનેમાં કઈ વાંધો નથી ભગવાન કહે છે. પણ હવે જો આગળ ઉમેર છે, હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ, બેકગ્રાઉન્ડ વોઇસ. તો હવે ભગવાન આગળ ઉમેર છે. પેલા ભગવાને કહી દીધું કે કે ભાઈ તું ત્યાગ કરીને બધું છોડીને આ રીતના ગુફામાં જતો રહે છે, ઠીક છે ભાઈ, વાંધો નથી. અથવા તો પ્રભુપાદજી છે એ એમના ગુરુના આદેશ ને ફોલો કરી અને અમેરિકા જાય છે 70 વર્ષે જલદૂત શિપની અંદર, 2 વચ્ચે હાર્ટ એટેક આવી જાય છે. 70 વર્ષે આ કરવું એ ભગવાન પોતાની શક્તિનો આવેશ કરી દે ને તો જ શક્ય છે. ભગવાન પોતાનું એક્સપેન્શન કરીને એક શક્તિ કોઈને આપી દે ને, બરાબર, તો પ્રભુપાદજી છે ને એમાં પણ ભગવાને પોતાની ભક્તિ શક્તિનો આવેશ કરેલો છે. તમે વિચાર કરો 70 વર્ષે પોસિબલ નથી. 10 વર્ષની અંદર આખા વિશ્વમાં 108 મંદિરો બનાવવા શક્ય નથી. 10 વર્ષમાં આપણે આપણા પોતાના પૈસા આપણું મકાન નથી બનાવી શકતા અને 10 વર્ષમાં આખા વિશ્વમાં 108 મંદિરો બનાવવા અબજો રૂપિયાના ખર્ચે, અને એ પણ બીજાના પૈસે, ભક્તોના ખર્ચે બનાવવા શક્ય નથી. ભગવાનની
જ્યાં સુધી શક્તિનો આવેશ ના હોય ને તો શક્ય નથી. એટલે પ્રભુપાદમાં ભક્તિનો આવેશ કરેલો છે ભગવાન. હવે ભગવાન કહે છે આગળ કે પરંતુ આ બંને વસ્તુ કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ ઠીક છે, બંને મુક્તિ માટે બરાબર છે, પણ આ બંનેમાં કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ છે ને અર્જુન એ શ્રેષ્ઠ છે. તું છે ને ભાઈ ભક્તિયુક્ત કર્મ કર. બરાબર. આના ઉપરથી એક ઘટના આવે છે મને યાદ, અહીંયા મહારાજ નૃગાની. કોને ખબર છે? કોણ શ્રોતમાં કહી શકશે? ચલો. મહારાજ નૃગ, રાજા નૃગ. આપણે બધા બહુ દાન કરતા હોય ને તો આ ઘટના આપણે સાંભળવી પડે ને, આપણે ખબર પડે. હરે કૃષ્ણ. હેન્ડ રેસ તો કરો, રિપીટરો. હરે કૃષ્ણ. કહું પ્રભુજી? હરે કૃષ્ણ પ્રભુજી. બધા પેલા કેટલાને ખ્યાલ છે? દાનવીર હતા ને ગાયનું દાન કરતા નહીં, હતા. તમે છે ને પેલા હેન્ડ રેસ જ કરો, તમને મ્યુટ જ કરી દઈશ ડાયરેક્ટ. કેટલાને ખ્યાલ છે પેલા એ? ઓકે, યસ, થેન્ક યુ. હા બોલો કોમલજી. ચલો, બેલા માતાજી હવે હેન્ડ રેસ કર્યો. બોલો કોમલજી. હા બોલો કોમલ. પ્રભુજી હા બોલો હા. બોલો. રાજા નૃગ હોય છે એ મહાદાનવીર હોય છે. એ છે ને બ્રાહ્મણોને ગાયો આપે છે, મતલબ સોનાની મઢેલી ને એવી રીતે. તો એક વખત એવું થાય છે કે એમણે જે ગાય દાનમાં આપી હતી ઈ અચાનક એમને બી ખબર નહોતી અને ઈ પાછી એમના જે દાન આપવાની બાકી હતી એનામાં વહી જાય છે. તો ઈ બીજી વખત બ્રાહ્મણને દાન અપાવી જાય છે. તો જે પેલો બ્રાહ્મણ હોય છે એ વાપસ આવે છે અને ઈ કે છે કે મારી દાનમાં આપેલી ગાય તમે ફરીથી દાનમાં કેમ આપી? પણ ત્યારે રાજા નૃગ કે છે કે હું એના બદલામાં તમને વધુ આપું ગાયો. પણ ઈ બ્રાહ્મણ માનતો નથી. ઈ કે છે કે મને જે ગાય દાનમાં આપેલી છે ઈ જ મને વાપસ આપો. અને બેઉ બ્રાહ્મણ નારાજ થઈ જાય છે. અને રાજા નૃગને મતલબ આગલા ઈ પાપ એમને ઉપર ચડે છે અને આગલા જન્મમાં એમને મોટી ઘરોડીનું સ્વરૂપ ધારણ કરવું પડે છે. અને જ્યારે શ્રી કૃષ્ણ ભગવાનના પુત્રો અને વંશજો દ્વારકાની આજુબાજુ કુવામાં જોવે છે, પાણીની જ્યારે પ્યાસ લાગે છે ત્યારે, તો ઈ નીચે મોટી ઘરોડી હોય છે અને પછી એમનાથી નથી નીકળતી. ત્યારે ઈ પ્રભુ પાસે જાય છે, શ્રી કૃષ્ણ પાસે, અને વાત કરે છે. અને કૃષ્ણ ભગવાન આવી અને ઈ ઘરોડીનો સ્પર્શ કરે છે. ત્યારે રાજા નૃગ વાપસ પોતાના દૈવીય સ્વરૂપમાં આવે છે અને એમના આ પોતાની પૂરી કથા કહે છે કેવી રીતે ઈ આ ઘરોડીના એનામાં આવ્યા છે. હરે કૃષ્ણ. બરાબર છે. હરે કૃષ્ણ. એક્ઝેક્ટલી. ખૂબ સરસ. મતલબ કર્મ કઈ રીતના કરવું, ઘણા બધાના પ્રશ્ન હોય ને. તો અહીંયા રાજા નૃગની ઘટના છે, શ્રીમદ ભાગવતમની અંદર છે. તો નૃગ રાજા મહાન પ્રતાપી રાજા, ખૂબ દાનવીર રાજા. ખૂબ. આપણે પણ બધા અત્યારે ઘણા બધા દાનવીર કર્ણ હોય છે. ખૂબ ધન હોય, પછી ખબર પડે કે હવે મૃત્યુ નજીક આવે છે, મોટા મોટા અરબપતિ હોય ને પછી ડોનેશન કરવાનું ચાલુ કરે, દાન કરવાનું ચાલુ કરે. અડધી ઉપર સંપત્તિઓ દાન કરે એવા ધનાઢ્ય છે જ ને, તમને ખબર છે ને. આપણા દેશમાં તો બહુ મોટા ધનાઢ્યો છે, દાન કરે. સેમ વે નૃગ રાજા છે, ખૂબ ધન હોય છે તો ખૂબ દાન કરે છે. શું કામ? તો કે ભાઈ ધન વાપરવું, દાન કરવાથી પુણ્ય મળે. બરાબર છે. જનરલી બે કહેવાય કે બે આસક્તિ હોય અથવા બે પર્પઝ હોય. એક તો પેલું નામના અને બીજું પુણ્ય. એમાં નામના તરત મળી જાય. ભૌતિક જગતમાં તમે અત્યારે ક્યાંક દાન કરો, તમારી નામના તરત થઈ જાય. અને આપણે મોટા ભાગે અત્યારે નામના માટે જ કરીએ છીએ. કોરોના આવી ગયો, કહેવાય કે 2 રૂપિયાનું માસ્ક આપણે દાન કરવા જાય છે, તરત આપણે સેલ્ફી લઈએ છીએ ઓલા સાથે અને સેલ્ફી સ્ટેટસમાં મૂકીએ. શું કામ? નામના. મને કોઈ કે હું દાનવીર છું, તો એક નામના, અને બીજું મને પુણ્ય મળે ને, તો આ જન્મમાં હું અરબપતિ છું તો આવતા જન્મમાં પણ એટલે હું કરોડપતિ તો હોય. બરાબર. આ બે વસ્તુ સ્વાર્થ છે આમાં. સેમ નૃગ રાજાને પણ આવું હતું. ખૂબ દાન કરે છે. સોનાની મઢેલી શિંગડે, સોનાના શિંગડા મઢેલી ગાયો, ચાંદી મઢેલી ખરીઓ, નીચેના પગમાં જે ઓલો હાડ ભાગ એને ખરી કહેવાય, ચાંદીથી મઢે. અને કહેવાય કે રેશમી બધા કપડા પહેરાવીને ગાયો, એક બ્રાહ્મણને 1 લાખ ગાયોનું ડોનેશન કરે, દાન કરે. રોજનો નિત્યક્રમ થાય. એવું કે એક દિવસ એક બ્રાહ્મણની ગાય છે, એ દાન કર્યા પછી એ ગાય રાત્રે એની ઘરેથી પાછો જે વાડો બનાવેલો હોય ને રાજાનો, એમાં એ ગાય જતી રહે. ઓલા બ્રાહ્મણ પૂછતો જાય છે અને કે છે કે હા, એ રાજાના વાડામાં પાછી જતી રહી છે. ત્યારે સીસીટીવી કેમેરા તો હતા નહીં, પણ બધા માણસોને પૂછતા એ જાય છે. અને બીજા દિવસના ક્રમ અનુસાર રાજાએ એ સેમ ગાય બીજા બ્રાહ્મણને દાનમાં આપી દીધી. એટલે આ ભાઈ આવે છે કે ભાઈ મારે તો એ જ ગાય જોઈએ. ભાઈ તમે એક ગાયના બદલામાં હું બીજી 1 લાખ ગાય આપવા તૈયાર છું. પણ આ તો બ્રાહ્મણ કે હું તમને શું લાગુ છું? મને કઈ
કહેવાય કે ધન સંપત્તિની ખેવના છે કે ભાઈ હું લાલચુ માણસ છું? નહીં, મારે તો મારું હોય ને એ જ જોઈએ છે, બીજું કઈ નહીં. અને ત્યાં ઓલો બ્રાહ્મણ પણ આવી જાય છે અને બંને વચ્ચે કહેવાય ને કે મહાસંગ્રામ થઈ જાય છે. બરાબર, ધબધબાટી બોલી જાય છે. રાજા ખૂબ વિનંતી કરે છે અને બંને બ્રાહ્મણો ક્રોધિત થઈ અને શ્રાપ આપી દે છે રાજાને, જા તું ગરોળી બની જશે. આવું તારાથી પાપ કેમ થાય કે એકને દાન કરેલું બીજાને દાન તું કેમ કરી શકે? અને એ રાજા છે એ મૃત્યુ પામે છે, થોડાક સમયમાં મૃત્યુ પામે છે. યમરાજ આગળ જાય છે. યમરાજ કહે છે કે ભાઈ તમે ખૂબ પુણ્ય કર્મ કરેલા છે, તો એના માટે તમારે ઘણા બધા ઇન્દ્રિયો ભોગવવા મળશે સ્વર્ગમાં. પણ બોલે છે ને એટલે રાજાને ખબર પડે છે કે નહીં, આ લોચો થઈ ગયો હતો ને આપણાથી, હવે એની ચર્ચા આગળ કરવાના છે. એટલે કે છે હા પ્રભુ, હા યમરાજજી, ધર્મરાજજી, સાચી વાત છે, મને ખબર છે કે એક ભૂલ મારાથી થઈ ગઈ છે. તો કે હા, કે એના કારણે તમારે થોડુંક ભોગવવાનું છે, ગરોળી તરીકે જવાનું છે પૃથ્વી ઉપર. તો પેલા કયું કરવું છે, ગરોળી તરીકે જવું છે કે પેલા ભોગ ભોગવી લેવા છે? તો કે ના ના, પેલા ગરોળી તરીકે મોકલી દો ને પછી હું શાંતિથી પાછો આવીશ. જાય છે, ગરોળી તરીકે જન્મ લે છે. બરાબર. દ્વારકાની નજીકમાં એક મોટો કૂવો હોય છે, એમાં ગરોળી તરીકે કેટલા વર્ષો સુધી, સદીઓ સુધી એમાં રહે છે. એક સમય એવું થાય છે, કૃષ્ણજી હવે એમના પણ પુત્રો થઈ ગયા ને એમના પણ પુત્રો થઈ ગયા. હવે કૃષ્ણજી આ દાદા થઈ ગયા છે. બરાબર છે. તો હવે બધા પિકનિક કરવા જાય છે. હવે એ સમયે તો એવું નહોતું કે પિકનિક કરવા જાય તો વોટર બોટલ ને બધું ભેગા લેતા જાય, એવી ફેસિલિટી નહોતી. જ્યાં આજુબાજુમાં જળાશય દેખાય ત્યાંથી પાણી પી લેવાનું, કારણ કે એટલું ચોખ્ખું હતું, પવિત્ર પાણી હતું. બરાબર. તો બાળકો શોધતા થાકી જાય છે રમતા રમતા, અને એ આજુબાજુમાં જોવે છે તો હોય છે કૂવો, કે ચલો કૂવામાં, ને કૂવામાં ડોક્યું કરે છે તો વિશાળ ગરોળી, પાણી નહીં, વિશાળ ગરોળી. આ તો ભગવાનના બાળકો છે, કોઈ સામાન્ય નહોતા, બધા દેવો હતા. તો એમના તો કરુણા હોય, તો પેલા તો આજુબાજુમાંથી વેલ ને બધું નાખીને ખેંચવાની કોશિશ કરે છે, પણ થતું નથી. પછી હવે દાદા આગળ જાય છે કે ચલો દાદા, હવે આવી રીતના છે. પછી કૃષ્ણજી આવે છે. જો અહીંયા કૃષ્ણજી છે, આમાં કોઈ આપણને લાગે કે દાદા હશે? કેટલા યંગ લાગે છે, એકદમ હેન્ડસમ, નવયૌવનમ છે. બ્રહ્માજી કે છે કે આદિ પુરાણ છે એટલે એવું નહીં કે ભાઈ આદિ પુરુષ છે એટલે એવું નહીં કે આમ દાઢી વાળા, કે ભાઈ આમ કેવાય ખાંસી ચડી ગઈ, દમ ચડી ગયો, એવા નહીં. નવયૌવનમ છે, 16-17 વર્ષના એકદમ યંગ હેન્ડસમ ગાય હોય એવા. તો જો આ કૃષ્ણજી આવે છે, ભગવાન તો બધું જાણે છે. બરાબર. ગરોળીને હાથ અડાડે છે આમ કરીને, ગરોળીમાંથી તરત જે નૃગ રાજા છે પાછા પ્રગટ થાય છે. બરાબર. ભગવાન બધું જાણે છે, છતાં પૂછે છે કે ભાઈ શું થયું તું? તો નૃગ રાજા કહે છે કે પ્રભુ તમે બધું જાણો છો, મને ખબર છે, પણ તમે આદેશ આપો છો એટલે હું તમને હવે કહું છું કે એક્ઝેક્ટલી શું ઘટના હતી. પછી એ બધી ઘટના વર્ણવે છે. બરાબર. પણ તો પ્રભુ એનો ઉદ્ધાર કઈ રીતના કરવા આવે છે, આપણને પ્રશ્ન થાય. તો થાય છે એવું, જયારે રાજા હોય છે ને ત્યારે ઘણા બધા સંતો મહંતો એક વખત આવે છે અને એને રાધા કૃષ્ણ માટે મંદિર બનાવવું હોય છે. તો એ ડોનેશન માટે આવે છે કે ભાઈ રાધા કૃષ્ણ માટે મંદિર માટે થોડા સોના મહોરોની જરૂર છે, તમે દાન કરશો. તો નૃગ રાજા ખુશી ખુશી ઘણું બધું દાન આપે છે. બરાબર છે. અને બીજું કે ભાઈ શ્રીમદ ભાગવતમની અમારે પ્રતો, હવે એ સમયે પ્રિન્ટિંગ પ્રેસ નહોતા, હાથેથી લખીને પ્રતો બનાવવી પડે. તો રાજા એના મંત્રીઓને ઘણા બધા બીજા કવિઓને જે કઈ હોય એને બધાને આદેશ આપે છે કે પ્રતો બનાવો, અને ઘણી બધી પ્રતો ભાગવતમની બનાવી અને એને આપે છે. બરાબર. આના કારણે એ જે સંતો છે, જે બ્રાહ્મણો છે, એને આશીર્વાદ આપે છે કે જાઓ એક દિવસ છે ને એ કૃષ્ણ તમારો ઉદ્ધાર કરશે, ભગવાન સાક્ષાત તમારો ઉદ્ધાર કરવા આવશે. એટલે ભગવાન જો સ્વયં આવે છે અને ઉદ્ધાર કરે છે, અને પછી આ બધી ઘટના સમજાવે છે. તો આ ઘટના ઉપરથી આપણને શું બોધ મળે, કઈ રીતના કામ કરવું જોઈએ? ખાલી પુણ્ય કર્મ કરવાથી, ખાલી દાન કરવાથી એ બંધાઈ જઈશું? કારણ કે એક પણ કામ એવું નથી કે જેમાં પાપ કર્મ ઇન્વોલ્વ નથી. દરેક કામની અંદર કંઈક ને કંઈક પાપ કર્મ છે. આપણે ગઈકાલે જોઈ લીધું. એટલે ભોગની ઈચ્છાથી આપણે કંઈ પણ કરશું ને, સ્વાર્થની ઈચ્છાથી ગમે એટલું મોટું દાન કરશું ને તોય બંધન થાય. આટલું મોટું દાન કરીને મૂળ તો એને ગરોળી બનવું પડ્યું. બરાબર ને? શું થયું? કઈ ફાયદો ના થયો. તો અને બીજું આ બોધ લેવો પડે કે ભગવાનની જે દયા છે ને એ એના ભક્તો દ્વારા મળે. બ્રાહ્મણોએ આશીર્વાદ આપ્યા ને એટલે ભગવાનને આવવું પડે છે. તો સેમ વે ભગવાનને ડાયરેક્ટ એપ્રોચ કરવો ને એના કરતા એના ભક્તોનો એપ્રોચ કરી લેવો બહુ ઈઝી છે. પ્રભુપાદના શરણે જતું રહેવાનું ખૂબ જ ઈઝી છે ભગવાનને પ્રાપ્ત કરવા એ. પણ ડાયરેક્ટ કૃષ્ણ પાસે જાય ને એ થોડુંક ડિફિકલ્ટ છે, કારણ કે ભગવાન બહુ બધી કન્ડિશનો મૂકે છે. આપણાથી બરાબર જીવ છે, આપણાથી પૂર્ણ થતી નથી. તો આપણે પ્રભુપાદના શરણે જવાનું. પ્રભુપાદ છે આપણી માં છે, આચાર્યો અને શાસ્ત્રો છે ને આપણી માં છે. અને માં છે ને એ ગમે એવું ગંધારું બાળક હોય ને, મળમૂત્ર કહેવાય, મળમૂત્ર ત્યાગી દીધો હોય ને, તો માં છે એ તરત સંભાળી લે. બાકી પપ્પા હોય ને એ સાચવે, રમાડે, પણ જેવું મળમૂત્ર ત્યાગ કરે પપ્પા શું કે લેતો ભાઈ આને લઈ લેતો છે, થોડોક લઈ લેતો તું.
માં તરત લઈ લે, તેડી લે, આવી જાય, તરત સાફ કરે, ચોખ્ખો કરી દે, એકદમ પાવડર લગાડીને હાઈ ક્લાસ કરીને પછી તરત એટલા કેવો એટ્રેક્ટિવ થઈ જાય કે પછી પપ્પા એમ કે આવતર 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 મારો દીકરો આવતર. તો એ આચાર્ય અને જે શાસ્ત્રો છે એ આપણા કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર નામનું જે મળમાં આપણે ડૂબેલા છીએ એ મળ સાફ કરે તો કૃષ્ણ આલિંગન આપશે. ડાયરેક્ટ કૃષ્ણના શરણે જવું ડિફિકલ્ટ છે. એટલે ભક્તોની કૃપાથી આપણને ભગવાન મળે છે. આ બે બોધ આપણને આ ઘટનામાંથી લેવા જોઈએ. એટલે ભગવાન કહે છે કે તું મારા માટે કર્મ કરીશ ને તો હું તારા ફળની સંભાળ રાખીશ. અર્જુન, તું ચિંતા ના કરીશ. અભક્તો એવું વિચારે કે મેં કમાવ્યું છે તેથી બધું મારું, પણ ભક્ત એવું વિચારે કે આ બધી જે દયા છે ને, બધી કૃપા છે ને, એ કૃષ્ણના કારણે છે. બરાબર. આગળ વધીએ. રોજિંદુ કામ કઈ રીતના કૃષ્ણને સેન્ટરમાં રાખીને કરવાનું આપણે કાલે ચર્ચા થઈ ગઈ છે. હવે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે, જો કર્મફળનો તિરસ્કાર, કર્મનો તિરસ્કાર નથી, અહીંયા કર્મ કરવાનું છે પણ ફળ જે આવે તેનો તિરસ્કાર નથી કરતા, ન તો કર્મફળની ઈચ્છા રાખે છે. કોઈ ભાઈ કર્મફળની અપેક્ષા પણ નથી. આ તો મારા ગુણ કર્મ મુજબ જે મને કર્મ ભગવાને સોંપેલું છે હું કરું છું. તેને નિત્ય સંન્યાસી કહેવાય. ભગવાન અહીંયા સંન્યાસીની વ્યાખ્યા આપે છે. સંન્યાસી કોણ કહેવાય? એ મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વદ્વંદ્વથી રહિત હોય છે. સર્વદ્વંદ્વ એટલે સુખ, દુઃખ, લાભ, હાનિ, બરાબર, ભય, ખુશી, બરાબર, શુભ, લાભ, આ બધા જે દ્વંદ્વો છે એનાથી રહિત, એને કઈ ફેર ના પડે. સફળતા, નિષ્ફળતા, બરાબર, અને ભૌતિક બંધનને સહજ પાર કરી જાય છે અને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. અહીંયા ભૌતિક જગતમાંથી બહાર નીકળવાનો રસ્તો ભગવાન આપે છે. કર્મ ફળનો તિરસ્કાર નથી કરવાનો. આ બાજુમાં પ્રભુજી છે, આટલી ઉંમરે, આટલી ગરમીમાં પણ આ લોકો હાથમાં બુક્સ લે, ખંભા ઉપર મોટો ઠેલો હોય, એમાં ઘણી બધી બુક્સ હોય, બરાબર. અને એ કહેવાય ને કે ભગવાનના સેલ્સમેન તરીકે જવું અને ભગવદ્ ગીતા અને ડિસ્ટ્રીબ્યુટ કરવી એ ખૂબ અઘરું કામ છે, કરે છે. જો એ કર્મ કરે છે એને ફળનો કોઈ તિરસ્કાર નથી. બુક ડિસ્ટ્રીબ્યુટ થાય તોય ભલે, ના થાય તોય ભલે, સાંજે ઘરે આવી જાય, પ્રસાદ લઈને સુઈ જાય, બીજે દિવસે ફરીથી એ કામમાં લાગી જાય. એવું નહીં કે ભાઈ ગઈકાલે એકે બુક નહોતી વેચાણી ને હવે આપણે ભાઈ બીજે દિવસે આ છોડી દેવાનું, આ ધંધો જ ના પોહાય. એને કઈ કર્મ ફળ પ્રત્યે આસક્તિ નથી, કઈ સુખ દુઃખ. તો આને કહેવાય નિત્ય સંન્યાસી. ભગવાન વ્યાખ્યા આપે છે નિત્ય સંન્યાસી કોણ કહેવાય. બાકી મંકી વૈરાગ્ય નો મતલબ નથી. મંકી વૈરાગ્ય એટલે શું? દ્રાક્ષ તો ભાઈ ખાટી છે, વાંદરો એમ કે ને કે દ્રાક્ષ તો ખાટી છે એટલે કહેવાય કે નથી ખાવી. શિયાળો હોય, આપણે આ બધી વાર્તાઓ ભણી ગયા. તો મંકી વૈરાગ્ય એટલે શું? કે ભૌતિક જગતમાં આવ્યા ને ખૂબ હેરાન થયા, ખૂબ દુઃખી થયા, ખૂન ચૂસું પત્ની મળી ગઈ, બરાબર ને, બાળકો ખૂબ હેરાન કરે છે, અને પછી એમ કહે કે હવે તો મારે આ સંન્યાસ જ લઈ લો, બધું છોડી દેવું છે અને હરિદ્વાર જતું રહેવું છે. તો ભગવાન કહે છે એને મંકી વૈરાગ્ય કહેવાય. તું ત્યાં જઈને સુખી નહીં રહી શકે ભાઈ. ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. હવે ભગવાન પોતે કહે છે 5.6 કે જ્યાં સુધી તમે ભગવત ભક્તિમાં ના જોડાવ, ભગવાનના શરણે ના જાઓ અને ખાલી તમે કર્મોનો પરિત્યાગ કરી દીધો છે, જે તમને નિયત કર્મ, તમારા ગુણ કર્મ મુજબ જે કર્મ એલોટ થયેલા છે, તમે એનો ત્યાગ કરી દીધો છે, તો ભગવાન કહે છે કે એનાથી તમે સુખી નહીં થઈ શકો. પરંતુ સુખી કઈ રીતના થવાય? તો કે ભક્તિમય સેવામાં પરવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત પ્રાપ્ત કરે છે. મતલબ આપણે કરવાનું શું છે? કાલે મેહુલ પ્રભુ મને પૂછતા હતા, કરવાનું શું છે ભાઈ? ભક્તિ કરવાની છે. કઈ રીતના ભક્તિ? કર્મ કરતા કરતા ભક્તિ કરવાની છે. બધા કર્મોને કૃષ્ણના શરણે મૂકી દેવાના છે. ભૌતિક જગતના આપણા નિયત કર્મોમાંથી સમય કાઢી, તમે ખાલી 10% સમય કાઢો ને 24 કલાકમાંથી, તોય 2.5 કલાક થાય. 2.5 કલાકમાં 16 માળાય થઈ જાય, મંગળા આરતી થઈ જાય. પ્રેક્ટિસ પાડો એટલે થઈ જશે. ખાલી 10% સમય કાઢવાનો છે ભગવાનની સેવા માટે. આખો દિવસ તમને ભગવાનનું સ્મરણ રહેશે. જો તમે મંગળા આરતી કરશો ને, સવારથી ઉઠશો ને રાત્રે સુવો ત્યાં સુધી તમને કૃષ્ણ સ્મરણમાં રહેશે. કારણ કે સવારે ઉઠ્યા ત્યારથી યાદ છે, બરાબર. સાંજે વહેલું સુઈ જવાનું છે કારણ કે બીજા દિવસે મંગળા દર્શન કરવાના છે. એટલે ત્યારે સૂતી વખતે તમને યાદ હશે કૃષ્ણ કે મારે સવારે એના માટે ઉઠવાનું છે, મારે નાહી ધોઈને ધોતી કુર્તો પહેરીને જવાનું છે મારા ભગવાન માટે. સતત સ્મરણ રહે અને આને કહેવાય અકર્મ. અને આવી પ્રેક્ટિસ પાડીશું ને તો 8મા અધ્યાયમાં ભગવાન કહે છે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ, કે ભાઈ જ્યારે શરીર છોડો, અંતકાલે ચ મામેવ, મામ એટલે મારું. કૃષ્ણ કહે છે કે જે મારું સ્મરણ કરશે ને, બરાબર, એ મારા ભાવને પામશે, મારા ધામમાં આવશે. તો એની પ્રેક્ટિસ જેટલી નાની ઉંમરથી કરશું ને એટલું આપણા માટે અંતકાલે ચ મામેવ ઈઝી થશે. બાકી મૃત્યુ સમયે ઘણા બધા વિચારો આવે. આખું 8મું ચેપ્ટર છે ત્યારે હું આ ડિટેલમાં
લઈશ. એટલે મતલબ આપણે ભક્તિમય સેવામાં પરોવેલા રહી અને ભગવાનનું કામ કરવાનું છે. અહીંયા જુઓ તમે બધા ભક્તો છે કેટલા ખુશ છે. તમે ઇસ્કોનના કોઈ ભક્તો કીર્તન કરતા હોય તમે એના મોઢા ઉપર ઉદાસી નહીં જુઓ. હું તમને ગેરંટી આપું. તમે યુટ્યુબમાં વિડીયો શોધી લેજો. એના મોઢા ઉપર હંમેશા એકદમ તેજ, એકદમ પ્રસન્નતા હોય છે. બધા હાઈલી એજ્યુકેટેડ છે એવું કોઈ નથી કે બધા નવરા છે. બધા હાઈલી એજ્યુકેટેડ છે. બધા પોતપોતાના સમયે પોતાનું કામ પણ કરી લે છે અને પછી ભક્તિ પણ કરે છે અને ખૂબ આનંદમાં હોય છે. ભક્તિ સેવાના 9 પ્રકાર બોલો જયેન્દ્રજી. નવધા ભક્તિ બોલો પ્રભુજી. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. આત્મનિવેદન. યસ બેલા માતાજી બોલો તમે પણ. ચલો. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ આત્મનિવેદનમ. સખ્યમ આત્મનિવેદન. સાક્ષ્યમ આત્મનિવેદન. મોઢે બોલીને એટલે. હા હરી બોલ. ખૂબ સરસ. આ બધા શ્લોકો પાકા કરી લેવાના. ઓકે. તો આ ભક્તિ સેવાના 9 પ્રકાર આપણે ગઈકાલે જોયું હતું. ઓકે. જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે તે વિશુદ્ધાત્મા છે અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખી શકે છે તે સૌને પ્રિય હોય છે. હવે કોને ના ગમે ભાઈ બીજાને પ્રિય થવું? બધાને ગમે ને. તમને મને બધાને ગમે કે હું બીજાનો પ્રિય હોય અને બધા જીવોને તેને પ્રિય હોય છે. જો હવે બીજાને પ્રિય થવા માટે ડેલ કાર્નેગીની બુક નથી વાંચવાની જરૂર. અહીંયા ભગવાન 5મા અધ્યાયના 7મા શ્લોકમાં કહી દેશે કે ભાઈ તમે બીજાને પ્રિય કઈ રીતના થશો, બરાબર, અને તમને બધા પ્રેમ કઈ રીતના કરશે. હાવ તો કે જે ભક્તિ ભાવે કર્મ કરશે, જે કૃષ્ણ ભાવના વૃત્તમાં કર્મ કરશે એ વિશુદ્ધ આત્મા છે. કારણ કે એની અંદર કોઈ અશુદ્ધિઓ નહીં હોય અને જે પોતાના મન અને ઇન્દ્રિયોને વશમાં રાખશે. મન અને ઇન્દ્રિયોને વશમાં રાખવાની. જેના મન અને ઇન્દ્રિય વશમાં ના હોય ને એ સંબંધ ના ટકાવી શકે. બરાબર. કઈ રીતના? તો કે ભાઈ નાની નાની વાતમાં ગુસ્સો આવી જાય. બે મિત્રો હોય, ઇન્દ્રિય કંટ્રોલમાં ના હોય ને નાની ભૂલમાં એક મિત્ર ખૂબ ગુસ્સે થઈ જાય, નબલા બ્લા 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 કેટલું બોલી દે, ના બોલવાના શબ્દ બોલી દે, પણ પછી મન શાંત થાય ને પછી એમ થાય કે અરે આ તો ના કહેવાનું કહેવાય ગયું. ઘરમાં અત્યારે આ જ થાય ને, સાસુ વહુમાં શું થાય, બરાબર, ઝઘડા થાય, ના કહેવાના શબ્દો બોલાઈ જાય, કારણ કે ઇન્દ્રિય કંટ્રોલમાં નથી, મન કંટ્રોલમાં નથી. પણ પછી જ્યારે એ ગુસ્સો આપણો ક્રોધ સમી જાય ને પછી એના પોઝિટિવ પોઈન્ટ આપણને યાદ આવે કે નહીં, વહુ જેવી છે એવી પણ ઘણું બધું કામ કરે છે, ઘણી બધી બીજી સેવાઓ પણ કરે છે. આ એક કામના કારણે મેં ઘણું બધું એને કહી દીધું. બરાબર. તો જેની ઇન્દ્રિય અને મન કંટ્રોલમાં હોય ને તો એ સૌને પ્રિય છે, કારણ કે એની વાણી એ રીતના હોય કે બધાને પ્રિય થઈ જાય અને બધા તેને પ્રેમ કરે છે. આવું મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત નથી થતો. ભગવાન કહે છે કે સત્તા આવો મનુષ્ય ગુફામાં જઈને નથી બેસી જતો. બરાબર. એ રેગ્યુલર કામ કરે છે. જો અહીંયા ભક્ત છે પ્રસાદ વિતરણ કરે છે, ઇસ્કોનના બધા ભક્તો છે ને એની પાસે બિલકુલ સમય નથી. તમે નામાનિષ્ઠાદાસ પ્રભુ આઈઆઈટી, બરાબર, જ્યાં આઈઆઈટી માં એડમિશન લેવું એટલે લોઢાના ચણા ચાવવા જેવી વાત છે. બરાબર ને. કે અડધી જિંદગી નીકળી જાય અને કહેવાય તપસ્યા જેવું જ થઈ જાય એટલું તમારે રીડિંગ કરવું પડે. રૂમમાં પુરાઈને ચોટલી ઉપર બાંધીને એટલું રીડિંગ તમે કરો તો આઈઆઈટી માં એડમિશન મળે. હવે એ આઈઆઈટી ના સ્ટુડન્ટ નામાનિષ્ઠાદાસ પ્રભુ અને ઇન્ફોસિસ જેવી કંપનીમાં જે જોબ કરતા હતા, ઇન્ફોસિસમાં જોબ કરી એટલે આમાં તમે બધા એજ્યુકેટેડ છો. ઇન્ફોસિસ એટલે મલ્ટીનેશનલ કંપની છે અને ખૂબ જ મોટી કંપની છે, ટોપ લેવલની કંપની છે. અને એના પેકેજ કેવા હોય, ઇન્ફોસિસ કંપનીના પેકેજ કેવા હોય, લાખો અને કરોડો રૂપિયામાં સેલરી મળે. કરોડો રૂપિયામાં, એ લાખોની વાત ના થાય. વાર્ષિક પેકેજ હોય ને એ બધા કહેવાય ને 50 લાખ, 60 લાખ, 70 લાખ અને કરોડોમાં પેકેજ હોય ઇન્ફોસિસના. એવી કંપનીમાં જોબ કરતા હતા આપણા નામાનિષ્ઠાદાસ પ્રભુ. અને પછી ક્યાંકથી એને કહેવાય ને દિવ્ય ચેતના પ્રગટ થઈ અને ભગવાનના શરણે જતા રહ્યા. અને અત્યારે એ ખાલી 2-3 કલાક સુતા હશે. ઘણી વખત એનો રાતનો લેટ મેસેજ આવે અમારા ટીચર ગ્રુપમાં, 12 વાગે આવે, 1 વાગે મેસેજ આવે કે ભાઈ આ પીપીટીમાં આ ચેન્જીસ છે, આ પીપીટીમાં આ ચેન્જીસ છે. અને સવારે 3 વાગે 3:30 વાગે ઉઠવાનું તેનું રેગ્યુલર ટાઈમ છે જ. ઉઠીને મંગળા આરતી કરવાની, બરાબર, પછી કન્ટિન્યુઅસ જપ કરવાના, સવારે ભાગવતમનો ક્લાસ લેવાનો, મંદિર બને છે તો એ બધું જોવાનું, બરાબર, પ્રીચિંગ કરવાનું, આ બધું ચાલુ. મતલબ મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. એક્ઝામ્પલ છે આપણી સામે છે નામાનિષ્ઠાદાસ પ્રભુ, ઉદાહરણ છે કે સતત કાર્યરત છે ભગવાનની સેવામાં છતાંય લિપ્ત નથી થતા. આપણે બધાએ શું કરવું જોઈએ? ભગવાનના નામનો જપ કરવો જોઈએ અને રીતના આગળ વધી શકીએ. તો શું થાય?
બ્રહ્મણાધાય કર્મણી સંગે તક્ત્વા કરોતિ ય લિપ્યતે ન સ પાપેન પદ્મપત્ર મિવાંબસા. બરાબર. જો બ્રહ્મણાધાય કર્મણી એટલે એ રીતના આપણે કામ કરીએ કે બધા ફળ છે એ ભગવાનને અર્પણ કરી દઈએ અને કોઈ આસક્તિ વગર જો આપણે કર્મ કરીએ તો કેવું થાય? તો કે જે કમળ પત્ર ઉપર પાણી ટકતું નથી. કમળ છે એ કાદવ કીચડમાં ઉગે, પણ કમળનું પાન જો એના ઉપર તમને કાદવ કે પાણી ટકેલું નહીં જોવા પડે. એમાં એક જાતમાં વેક્સનું કોટિંગ હોય છે. બરાબર. પાણી મૂકો ને તો તરત નીચે પડી જાય. તો સેમ વે તમે ભૌતિક જગતમાં હોવા છતાં કાદવ કીચડનો જે સંસાર છે, લોભ મોહ માયા મત્સર નો આ જે સંસાર છે કાદવ કીચડ, એની અંદર પણ એક ભક્ત એક જો કમળ તરીકે ખીલી જાય, ભગવાનના શરણે જતો રહીએ, તો એ ગમે તે કર્મ કરશે તો પણ આ સંસારનો જે કાદવ છે ને એ એના પાંદડા એના કર્મો ઉપર ટકશે નહીં અને એના કર્મોનું બંધન થશે નહીં. ભગવાન ઉદાહરણથી સમજાવે. અમુક જ્યારે અઘરો ટોપિક લાગે ને જ્યારે ભગવદ ગીતામાં, તો ભગવાન તરત ત્યાં એક સુંદર મજાનું એક્ઝામ્પલ આપી દે, ઉદાહરણ આપી દે. કારણ કે ભગવાનથી શ્રેષ્ઠ ટીચર કોઈ છે જ નહીં, બેસ્ટ ટીચર છે ભગવાન. તો એક્ઝામ્પલ આપી દે. યોગીજનો અનાસક્ત થઈને શરીર મન બુદ્ધિ ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિ માટે જ કર્મ કરે છે. બરાબર. શરીર માટે કર્મ કરે છે, ભગવાન માટે કઈ રીતના? મંદિરે જાય છે, ભગવાનની સેવા કરે છે, મંદિરની સાફ સફાઈ કરે છે. મનથી કેવી રીતના કરે છે? તો કે જપ કરે છે, ભગવાનનું કીર્તન કરે છે. બુદ્ધિથી કઈ રીતના કરે છે? તો કે બુદ્ધિથી ભગવદ ગીતા વાંચે છે, ભગવદ ગીતાનું ચિંતન કરે છે, એમાં પ્રશ્નો તૈયાર કરે છે, પછી પૂછે છે અને આગળ વધવાની સમજવાની કોશિશ કરે છે બુદ્ધિથી. અને ઇન્દ્રિયો દ્વારા શું કરે છે? તો કે ઇન્દ્રિયો દ્વારા જાય છે ભગવાન પાસે, ભગવાનની સેવા કરે છે, ભગવાનના દર્શન કરે છે, ભગવાનનો પ્રસાદ લે છે, ભગવાનનું કીર્તન કરે છે, ભગવાનના નામ ગુણ રૂપ લીલાઓ સાંભળે છે. તો ઇન્દ્રિયો આ રીતના ભગવાનમાં લગાડી શકાય. બરાબર. ભક્તિ રસામૃત સિંધુમાં સેમ આ વસ્તુ જ કહેવામાં આવે છે. જો પ્રભુપાદ છે ખૂબ બિઝી હતા, ખૂબ. એવું નહીં કે 70 વર્ષે એ માણસ એટલા બિઝી હતા કે ખાલી 2 કલાક સૂતા હતા. ખાલી 2 કલાક આખી રાત એ શ્રીમદ ભાગવતમને ડિક્ટેટ કરતા હતા, એનું ટ્રાન્સલેશન કરતા હતા. પ્રભુપાદજી જ્યારે આ ધરાતલ ઉપરથી જાય છે, શરીર છોડે છે, અપ્રગટ થાય છે જ્યારે, તો એનો વિડીયો યુટ્યુબ ઉપર છે. તમે જોવો તો તમને એમ થાય કે કોઈ માણસ મૃત્યુ શૈયા ઉપર સૂતેલો છે કે જેને મૃત્યુ કહેવાય કે ઘેરી વળી છે, અને એ સમયે એના મોઢામાંથી શ્રીમદ ભાગવતમનું ટ્રાન્સલેશન નીકળતું હતું, ભાવાર્થ નીકળતો હતો. બરાબર. એના શિષ્યો આજુબાજુમાં બેઠા છે, ડિક્ટોફોન રાખે છે, શિષ્યો શ્લોક બોલે છે, પ્રભુપાદ એનો અનુવાદ બોલે છે અને સાથે પ્રભુપાદ એનો ભાવાર્થ બોલે છે. 2 લીટીમાં અનુવાદ નહીં, મોટો બધો ભાવાર્થ એક શ્લોકને સમજાવવા માટે જે સમજાવવું પડે એ પ્રભુપાદ બોલે છે. તો આ છે ભક્તિમય સેવાયુક્ત કર્મ. અને આટલા બીજી હોવા છતાં એ બંધાતા નથી અને ગોલોક વૃંદાવન ધામમાં જાય છે. ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે. કઈ રીતના ભાઈ શાંતિ મળે? આપણે બધાને શાંતિ જોઈએ છે, બધાને પીસ જોઈએ છે, પણ એના માટે કરવાનું શું છે? બરાબર. તો કે ભક્તિમાં સ્થિર થાવ તો તમને શાંતિ મળશે. કારણ શું? તો કે કારણ કે તે પોતાના સર્વ કર્મોના ફળ છે ને એ મને અર્પિત કરી દે છે. ભગવાન કહે છે કર્મોના ફળ છે ને મને અર્પિત કરી દે છે. અને ફળની અંદર જે પાપનો ભાગ છે ને ભગવાન કે હું લઈ લઉં છું. અને ફળ પાછું શું કરે? ભગવાન કે ફળ હું એને જ આપી દઉં છું. આપણે બધા કર્મો કરીએ અને એ ફળ ભગવાનને અર્પણ કરી દે તો ભગવાન શું કરે ફળનું? બોલો. એ કઈ ફળનું ફ્રૂટ સલાડ બનાવીને ભગવાન પી જવાના છે ફળનું? નહીં. એ ફળ છે એ શુદ્ધ કરીને પાછું આપણને જ આપવાના છે. કાલે હવે આ પાપથી મુક્ત છે, તું બંધાઈશ નહીં. તો કર્મના ફળ છે મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી, જે પોતાના શ્રમના ફળનો લોભી છે, આમાં હું પણ આવી ગયો, આપણે બધા આવી ગયા, આપણને બધાને આપણા ફળનો લોભ છે. મેં કામ કર્યું ને મને એનું ફળ મળવું જોઈએ. તો શું થાય ભાઈ? આનાથી થશે શું આપણી સાથે? તો કે આપણે બદ્ધ થઈ જઈશું. બદ્ધ થઈને શું થશે? તો કે આવી બધી યોનિઓમાં આપણે ભટકા રાખશું. આપણે ગોલોક ચાર્ટ જોયો હતો ને, બરાબર ને? આ રીતના ઉપર નીચે ઓલો ECG નો ગ્રાફ હાલે ને, કાર્ડિયોગ્રામ, બસ એ રીતના આપણું અહીંયા ચકેડું ચાલશે. પણ આપણે આમ નથી જવાનું, આપણે આમ જવાનું છે. આ યાદ રાખવું પડશે. અને આપણે આમ રોકેટની ગતિએ તો જઈ શકીશું કે જો આપણે ભક્તિમય સેવા કર્મ કરીશું, ભગવાનની સેવા કરીશું, પ્રીતિપૂર્વક કરીશું. હવે ભગવાન કહે છે કે જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરી દે છે, મનથી કર્મોનો પરિત્યાગ કરી દે છે, તનથી કર્મ કરે છે, પણ મનમાં ફળની આસક્તિ નથી, પ્રકૃતિને વશમાં કરી લે છે. પ્રકૃતિ એટલે પોતાનો જે સ્વભાવ છે
બરાબર. આપણો બધાનો કંઈક સ્વભાવ છે અને આપણને એ સ્વભાવ મુજબ જ આપણને કર્મ કરવું ગમે. પણ ભગવાનના ભક્તોને એવું નથી. ભગવાનના ભક્તો ભગવાનની પ્રસન્નતા માટે ગમે તે કર્મ કરશે. એટલે કે છે પ્રકૃતિને વશમાં કરી લેવી, સ્વભાવને વશમાં કરી લેવો. બધા કર્મ બરાબર, બધા કર્મોનો પરિત્યાગ કરી દે છે. ક્યાંથી? તો કે મનથી. શરીરથી કર્મ ચાલુ રાખશે, મનથી કર્મ ફળને ત્યાગ કરી દે. તો ત્યારે 9 દ્વાર વાળા આ નગરની, આ જે શરીર છે એમાં 9 દ્વાર છે. તમને ખબર છે ને બધાને? 2 આંખ છે, નાક છે, કાન છે, મોઢું છે, જનનેન્દ્રિયો છે, મળદ્વાર છે, 9 દ્વાર છે. બરાબર. તો આમાં કશું કર્યા વગર, કરાવ્યા વગર સુખપૂર્વક રહેશે. શાંતિથી જો આ શરીરમાં આપણે રહેવું હોય અને ધામમાં જવું હોય તેનો રસ્તો આપે છે. હવે ભગવાન છે ને એ વ્યાખ્યા આપે છે કે ભાઈ પંડિત કોને કહેવાય? પંડિત, બરાબર. વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે ગવિ હસ્તિની સુની ચેવ સ્વપાકે ચ પંડિતાહ સમદર્શિનઃ. વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનય બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા, ચાંડાળ ને સમાન દ્રષ્ટિથી જોવે. તમને બધાને પ્રશ્ન થાય ભાઈ આવું કેવું? આ બધાને સમાન જોવાના? કૂતરો આયલો જતો હોય તો એને એમ કહેવાનું કે બ્રાહ્મણ આયલો જાય છે, એવું કહેવાનું? કે બ્રાહ્મણ જાય છે તો એને એમ કહેવાનું કે આ હાથી આયલો જાય છે? કે ચાંડાળ આયલો જાય છે તો ચાલ્યો જાય છે તો એવું કહેવાનું કે ભાઈ આ બ્રાહ્મણ જાય છે? નહીં નહીં, એમ આંધળા નથી થઈ જવાનું. આ ભગવાન આપણે આંધળા થઈ જવાનું નથી કહેતા. ભગવાન શું કે છે કે આ બધાની અંદર એ સમાન દ્રષ્ટિથી જોવે છે. સમાન દ્રષ્ટિથી જોવું એટલે શું? તો કે બધાના શરીરમાં પરમાત્માને જોવે છે. કારણ કે ભગવાને કીધું ને, મારો જે વિસ્તાર છે શિરોદક્ષાય વિષ્ણુ, એ વિષ્ણુ શિરોદક્ષાય વિષ્ણુ, બરાબર, ચતુર્ભુજ નારાયણ સ્વરૂપ તરીકે હું બધાના હૃદયમાં છું. બધાની અંદર હું પરમાત્મા સ્વરૂપે બધાને હું દર્શન કરું છું. બધામાં હું પરમાત્મા જોઉં છું. એનો મતલબ એવો નહીં કે આપણે કૂતરાને પરમાત્મા તરીકે જોઈએ તો કૂતરાને ઘરમાં બોલાવીને આવો આવો બેસો ને બોલો ચા પાણી નાસ્તો લેશો. નહીં, જે યોનિમાં છે એ યોનિ મુજબ આપણે એની ટ્રીટમેન્ટ આપશું. કૂતરાને ઘરની બહાર રખાય તેને બહાર જ રખાય. બરાબર. પણ અહીંયા ઇનડાયરેક્ટલી જોવો ને તો અહીંયા જીવ હત્યાને ભગવાન પ્રોમોટ નથી કરતા. ભગવાન ઇનડાયરેક્ટલી કહે છે કે બધા છે ને મારા બાળકો છે. બરાબર. તો આ ખાસ આપણે યાદ રાખવું પડે. પંડિત કોને કહેવાય? આની પહેલા પંડિતની એક વ્યાખ્યા બીજા અધ્યાયમાં ભગવાને આપણને આપી દીધી. અશોચાનન શોચતમ પ્રજ્ઞાવાદાસ્ય ભાષસે ગતાસુ ન ગતાસુ સ. પછી બોલો. નાનું સોચંતી પંડિતા. યસ. તો ત્યાં પણ પંડિતની વ્યાખ્યા આપે છે અને અહીંયા પણ પંડિતની વ્યાખ્યા આપે છે. પંડિત કોને કહેવાય? બરાબર. આપણે જાણવું જોઈએ. આપણી ગવર્મેન્ટ અને આપણે બધા ખૂબ પ્રયત્ન કરીએ કે હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ, હિન્દી ચીની ભાઈ ભાઈ, બરાબર. આપણે ખૂબ આવા મોટા નારા લગાવીએ. સ્ત્રી પુરુષ છે એ સમાન છે, બરાબર. પુરુષ સમોવડી સ્ત્રી છે. આ બધા આપણે બહુ સ્લોગન બનાવીએ, બહુ નારા લગાવીએ. પણ આ બધું ક્યારે શક્ય બને? હિન્દુ મુસ્લિમ ભાઈ ભાઈ ક્યારે બને? ભાઈચારો ક્યારે આવે? કે તમે એક સેમ ફાધરહુડ ની વાત કરો ને તો આ શક્ય બને કે બધાના પિતાજી એક છે કૃષ્ણ, અને બધાના કહેવાય કે પપ્પા એક છે અને આપણે બધા ભાઈ ભાઈ તો થઈ શકીએ. પણ આપણે આની ચર્ચા ક્યારેય કરતા જ નથી ને. સેમ ફાધરહુડ કે બધાના પપ્પા એક છે, આ ચર્ચા આપણે નથી કરતા. આપણે એટલે દુઃખી થઈએ છીએ અને એટલે ક્યારેય હિન્દી ચીની ભાઈ ભાઈ કોઈ દી થયા જ નહીં. હિન્દુ મુસ્લિમ આપણે ભાઈ ભાઈ નથી થઈ શકતા કારણ કે આપણને આપણા શાસ્ત્રોનું નોલેજ નથી અને આપણે એના માટે પ્રીચિંગ નથી કરતા અને આપણે આપણું શાસ્ત્ર બીજાને સમજાવતા નથી કારણ કે આપણે આપણા શાસ્ત્રને મિથ માનીએ છીએ. મિથ એટલે કે હવામાં વાંચ્યું છે. શાસ્ત્ર ખૂબ સાયન્ટિફિક છે પણ આપણી બુદ્ધિ છે ને ટૂંકી છે. આવો જીવન મુક્ત પુરુષ છે ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી. આવો જે મનુષ્ય આગળ જે જોઈ ગયા એ ભૌતિક ઇન્દ્રિય સુખ માટે એને ઇન્ટરેસ્ટ નથી ભાઈ, કારણ કે એને ખબર છે કે આ ઇન્દ્રિય સુખ છે ને ક્ષણિક છે અને અલ્ટિમેટલી હમણાં આગળ કે છે આગલા સુખમાં ભગવાન દુઃખ યોનેવ એવથી ક્યાં નાખી દે છે ઇન્દ્રિય સુખ? તો કે દુઃખ યોનેવમાં નાખી દે છે. તો શું કરે છે? હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાના કારણે અનંત સુખ ભોગવે છે. પરબ્રહ્મ એટલે ભગવાન શ્રી કૃષ્ણ, બરાબર. જયારે ભગવાન માટે શબ્દ વપરાય ને ત્યારે પરમ બ્રહ્મ, અને આપણા માટે વપરાય તો બ્રહ્મ વપરાય અથવા ભગવાન સાથે જોડાયેલી જેટલી દિવ્ય અવિનાશી વસ્તુ છે બધાને બ્રહ્મ જ કહેવાય, પણ ભગવાનને પરમ બ્રહ્મ કહેવાય. પરમ બ્રહ્મમાં એકાગ્ર હોવાના કારણે અનંત સુખ ભોગવે છે. ઇન્દ્રિય સુખ પ્રત્યે આકર્ષિત થતો નથી. અહીંયા જે ઘટના છે એ કઈ ઘટના છે? અહીંયા બાજુમાં હરિદાસ ઠાકોર. હરિદાસ ઠાકોરની ઘટના છે, બરાબર.
એક મહાન ભક્ત થઈ ગયા ભગવાનના, ચૈતન્ય મહાપ્રભુ સાથે 550 વર્ષ પહેલા આવે છે, એને નામાચાર્ય તરીકેની ઉપાધિ આપેલી છે. તમને આશ્ચર્ય થશે કે મુસ્લિમ હતા હરિદાસ ઠાકોર, અને છતાં હરે કૃષ્ણ મહામંત્રની 192 માળા કરતા. તમને બધાને હું એક માળા કહું ને તોય તમને ઘણા બધા વિચારો આવતા હશે. માન એક માળા પૂરી થઈ, ક્યારે 108 પારા પૂરા થાય, એક બે વખત તો આમ જોઈ લેવું પડે ક્યાં પહોંચ્યા આપણે. તમે વિચાર કરો કે 192 માળા હરિદાસ ઠાકુર કરતા, ત્યાં સુધી એ જમતા પણ નહીં, ત્યાં સુધી એ સૂતા પણ નહીં. મુસ્લિમ હતા, બરાબર. હવે એ ગામની બારોબાર ઝૂંપડીમાં રહેતા, તો એના જે બીજા મુસ્લિમ સમુદાયોમાં એને ખૂબ ઈર્ષા થતી કે આ મુસ્લિમ થઈને હરે કૃષ્ણ હરે રામ કરે છે, કઈક આનો રસ્તો કરવો પડશે. તો એમાં રામચંદ્ર ખાન કરીને એક મુસ્લિમ હતો, એ જાય છે અને એક ગણિકાને મળે છે. ગણિકા એટલે વેશ્યા. વેશ્યાને કહે છે કે ભાઈ આપણે આ હરિદાસ ઠાકુર છે ને એને ફસાવવાનો છે. ગણિકા કે મારા માટે એ તો સેકન્ડનું કામ છે. ગણિકા એકદમ વેશ્યા, એકદમ સ્વરૂપવાન, બરાબર. એટલે ગણિકા કે કઈ વાંધો નહીં, તમારું કામ થઈ જશે. ગણિકા જાય છે રાતે, બરાબર, સાંજ પડતા જાય છે હરિદાસ ઠાકુરની ઝૂંપડીમાં, પ્રવેશ કરે છે તો બહાર તુલસી ક્યારો હોય છે, અને અંદર જાય છે. અંદર જાય છે તો હરિદાસ ઠાકુર તો માળામાં લીન હોય છે, હરે કૃષ્ણ મહામંત્રમાં. ગણિકા ત્યાં જઈને બેસે છે. હરિદાસ ઠાકુર જોવે છે કે ભાઈ આ સમયે કોઈ માતાજીનું આવવું સાંજના સમયે એ બહુ યોગ્ય નથી, બરાબર. અને વાત કરે છે કે શું હતું માતાજી, બોલો ને. તો ગણિકા કહે છે, પેલા તો ખૂબ વખાણ કરે છે કે તમારા જેવો પુરુષ મેં જોયો નથી, તમારું બોડી ખૂબ સરસ છે, તમે ખૂબ સારા છો, ખૂબ વખાણ કરે છે, ફસાવવાની કોશિશ કરે છે. અને પછી એમ કે છે કે ભાઈ મારે તમારી સાથે સહવાસ માણવો છે. હરિદાસ ઠાકુર ને કે છે. હરિદાસ ઠાકુર તો ભગવાનના ભક્ત, 192 માળા કરતા હોય. આ માણસને જોવે ત્યાં ખબર પડી જાય કે આના મનમાં શું ચાલે છે. હરિદાસ ઠાકુર ને ખબર. હરિદાસ ઠાકુર કે છે કે ભાઈ ઠીક છે, વાંધો નહીં, હમણાં કે મારી માળા પૂરી થઈ જાય ને, મારે છે ને 192 માળાનું વ્રત છે, હમણાં મારું વ્રત પૂરું થઈ જાય ને પછી હું તમારી ઈચ્છા પૂરી કરીશ, બરાબર. વેશ્યા કે છે બરોબર છે. વેશ્યા બેસે છે અને આ તો લીન થઈ જાય છે હરે કૃષ્ણ મહામંત્રમાં. અને એ મહામંત્રનો જપ કરતા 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 સવાર પડી જાય છે. ગણિકા ખીજાય, એમ ખીજમાં જોવે છે કે આને તો આમને હવાર પાડી દીધી, અને સવાર પડે એટલે તો હવે જવું પડે ઘરે. એટલે ગણિકા ઠીક છે, જતી રહે છે, બરાબર. અને કે છે, બરાબર. તો હરિદાસ ઠાકુર કહે છે કે માતાજી મારે જપનું જે વ્રત હતું આજે હું પૂરું ના કરી શક્યો, મને માફ કરજો, પણ આજે તમે રાતે આવજો, આજે હું જરૂરથી વહેલા જપ ચાલુ કરી દઈશ. એટલે જાય છે ગણિકા. બીજે દિવસે રાત્રે સેમ શેડ્યુઅલ આવે છે. પાછી રાત્રે 12 તુલસી ક્યારો હોય છે, નમન કરે છે. ગણિકા થોડીક સંસ્કારી, નમન કરે છે, અંદર જઈને બેસે છે. એટલે હરિદાસ ઠાકુર કહે છે કે બહુ જપ બાકી નથી, થોડાક જ જપ બાકી છે, હમણાં પૂરા થઈ જાય એટલે હું તમારી ઈચ્છા પૂર્ણ કરીશ. એમ કરતા કરતા ફરીથી જપમાં લીન થઈ જાય છે 192 માળા. હવે તમે વિચાર કરો કે આટલા મહાન ભક્તના મોઢેથી હરે કૃષ્ણ મહામંત્રનો જપ છે, એ વેશ્યા સામે બેઠી બેઠી આખી રાત સાંભળે છે, એના કાનમાં એ શબ્દો જાય છે. એમ કરતા કરતા ફરીથી સવાર પડે છે અને ગણિકા ખૂબ ગુસ્સે થાય છે અને કહે છે, અને હરિદાસ ઠાકુર વંદન કરે છે, પ્રણામ કરે છે કે આજે હું ચોક્કસથી પૂરું કરી દઈશ, તમે રાતે આવો ચોક્કસથી હું પૂર્ણ કરી દઈશ. ગણિકા જાય છે, રામચંદ્ર ખાન મળે છે, તો કે ભાઈ 2 દિવસ તો થોડુંક આવું બિઝી હતા એટલે નથી તમારું કામ થઈ શક્યું, પણ આજે જરૂરથી થઈ જશે. અને જાય છે ગણિકા, અને ફરીથી હરિદાસ ઠાકુર કહે છે કે ભાઈ મારે થોડાક જ જપ બાકી છે, હમણાં હું ફ્રી થઈ જઈશ. અને બેસે છે. તુલસી ક્યારો બાજુમાં છે, તુલસી દેવી બેઠા છે, અને ગણિકા આ બાજુ બેસે છે, હરિદાસ ઠાકુર બેઠા હોય છે, અને માળા ચાલુ. હવે આ શબ્દ 3જો દિવસ થઈ ગયો, અને 3 દિવસથી સતત એના કાનમાં હરે કૃષ્ણ મહામંત્રનો જપ પડે છે, શબ્દો પડે છે, અને ગણિકાનું હૃદય પરિવર્તન થાય છે, અને આંખમાંથી આંસુ દળદળ આંસુ વહેવા માંડે, અને તરત ને દંડવત પ્રણામ કરે છે. વેશ્યાનું હૃદય પરિવર્તન થાય છે, જોવો. અને હરિદાસ ઠાકુરને ત્યાં દંડવત પ્રણામ કરે છે કે ભાઈ ભૂલ થઈ ગઈ મહાત્મા, હું તમને ઓળખી ના શીખી, અને હું તો આવું ખરાબ મારી મનસા સાથે આવેલી તમારી પાસે. હરિદાસ ઠાકુર કે માતાજી મને બધી ખબર છે, પણ હું અહીંયા રોકાણો છું ને એ ખાલી તમારો ઉદ્ધાર કરવા માટે જ હું રોકાણો છું, બરાબર. અને આ સાંભળી અને ઘણું બધું જ્ઞાન હરિદાસ ઠાકુર આપે છે, અને ગણિકા છે એ જ ક્ષણે સંન્યાસ ધારણ કરી લે છે, ભગવાનના શરણોમાં પોતાને સમર્પિત કરી દે છે. અને એ જ વેશ્યા હરિદાસ ઠાકોરની જેમ 192 માળા જપ કરવા માંડે છે. એ જ દિવસથી સંન્યાસ લઈ લે છે. હરિદાસ ઠાકોર એ ઝૂંપડી છોડીને જતા રહે છે, અને એ ઝૂંપડીમાં એ વેશ્યા રોજ 192 માળા કરે છે, અને આખા ગામમાંથી એના દર્શન કરવા આવે છે માણસો. આ હરિદાસ ઠાકુર છે કે છે ને કે આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકૃષ્ટ થતો નથી. આવી વેશ્યા
આવી સુંદર યુવતી, અપ્સરા જેવી યુવતીમાં પણ એને આકૃષ્ટ નથી થતો. શું કામ ભાઈ? તો ભગવાન કહે છે કે યેહિ સ્પર્શજા ભોગા દુઃખ યો નવ એવતે. બુદ્ધિશાળી મનુષ્યો છે ને આવી ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ભોગમાં રસ નથી લેતા. કારણ તો કે દુઃખનું મૂળ કારણ બને છે અને આવા સુખોનો આદિ તથા અંત હોય છે. અર્જુન, આવું જે સુખ છે એનું શરૂઆત પણ થાય છે ને એ સુખ પૂરું પણ થઈ જાય છે. એટલે બુદ્ધિશાળી મનુષ્ય આવા સુખમાં બહુ રસ નથી લેતો. અહીં જો આ બધા કહેવાય ને પાર્ટી કરી રહ્યા છે, ડ્રિંક લઈ રહ્યા છે, પ્રભુપાદ છે, જપ કરી રહ્યા છે. તો બુદ્ધિશાળી મનુષ્ય આવા ભોગોમાં ઇન્ટરેસ્ટ લેતો નથી. ઇન્દ્રિય સુખ કેવું છે? તમારી એક ઇન્દ્રિય પણ પ્રબળ હોય ને તો તમને જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં ધક્કો મારીને નાખી દે ખાડામાં. હાથી હોય ને એની એક ઇન્દ્રિય ખૂબ પ્રબળ હોય, કામની ઇન્દ્રિય, કામ વાસના એનામાં ખૂબ જ હોય. તો જે શિકારી હોય ને એ શું કરે? એક બાજુ હાથણીને રાખે, બાંધી દે, વચ્ચે મોટો ખાડો કરે, અને હાથી છે ને એ હાથણીના કામમાં ઇન્દ્રિયની તૃપ્તિ માટે દોડે છે હાથણી પાછળ. અને એમ કરતા કરતા શું થાય છે? તો કઈ ખાડામાં પડી જાય છે. અને પછી એને કઈ ખાવા પીવાનું આપે નહીં શિકારી, અને જ્યાં સુધી એની શક્તિ ઓછી ના થઈ જાય ત્યાં સુધી એને એમને રાખીને પછી એને કાઢીને એને મારી નાખે છે. જીવડાઓ હોય ને ચોમાસાના, એના લાઇટ પ્રત્યે ખૂબ આસક્તિ હોય. જો તમે લેમ્પની આજુબાજુમાં જ ફરતા હોય, એમ કરતા કરતા સવાર પડતા ત્યાં ત્યાં મરી જાય છે. બરાબર? એટલે એક પણ ઇન્દ્રિય જો આપણી પ્રબળ હોય ને ઇન્દ્રિય ભોગ કરવા માટે તો મૃત્યુનું કારણ બને. સેમ વે ભમરાનું પણ એવું જ છે. સુગંધ ખૂબ ગમે ને એમ કરતા કરતા જ એનું મૃત્યુ થઈ જાય. અભક્તો હોય, ખૂબ ટેન્શનમાં હોય, મારું ઘર મારું ઘર. પણ ભક્તોને ટેન્શન ના હોય. મને કૃષ્ણની યોજના ઉપર વિશ્વાસ છે, મારા ફેમિલીનું પાલન પોષણ છે કૃષ્ણ કરશે, મારા ઘરની દેખભાળ કૃષ્ણ રાખશે. હવે આ ચેપ્ટરનો છેલ્લો શ્લોક છે અને આ શ્લોકને શાંતિની ફોર્મ્યુલા પણ કહેવામાં આવે છે. તમે બધા યાદ રાખજો. આ શ્લોક છે એ કંઠસ્થ કરવાની કોશિશ કરજો. ખૂબ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. બરાબર? 5.29 શું કે છે ભગવાન? ભોક્તારમ યજ્ઞ તપસા સર્વલોક મહેશ્વરમ. ભોક્તારમ યજ્ઞ તપસા, કે મને સમસ્ત યજ્ઞો તથા તપશ્ચર્યાનો પરમ ભોગતા માન. કારણ કે ભગવાન કહે છે કે પરમ ભોગતા હું છું. તમે બધા ભોગતા નથી, નાના એવા ભોગતા ખરી, પણ અલ્ટિમેટલી તમે ભોગવી નહીં શકો. આનું ઉદાહરણ તમને આપું કે તમને એમ થાય કે ભાઈ મને ગુલાબ જાંબુ બહુ ભાવે છે, તમને એમાં ખૂબ આસક્તિ છે, હું તમારી સામે ગુલાબ જાંબુનું એક મોટું બાઉલ ભરીને મૂકી દઉં, તમે કેટલા ગુલાબ જાંબુ ખાઈ શકો? 2, 4, 5, 10, પછી પૂરું. એનાથી આગળ આપણે ભોગવી નહીં શકીએ. સેમ બે બધી વસ્તુમાં આવું છે. પછી સ્ત્રી પુરુષનું સુખ હોય તો પણ ભલે, પૈસાનું સુખ હોય તો પણ ભલે, અને બીજી બધી વસ્તુનું સુખ હોય તો પણ ભલે, આપણે ભોગતા નથી. એટલે ભગવાન કહે છે કે સમસ્ત યજ્ઞો સમસ્ત તપશ્ચર્યાનો પરમ ભોગતા હું છું. પછી બીજો ઇમ્પોર્ટન્ટ અહીંયા સેન્ટેન્સ આવે છે, સર્વલોક મહેશ્વરમ. ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. આપણે આજે જોઈ લીધું ગોલોક ચાટ. શું કામ આજે ગોલોક ચાટ મારે લેવું પડ્યું? કારણ કે નહીતર આ તમને સમજાય નહીં. કે સર્વલોક મહેશ્વરમ કે છે. સર્વલોક મહેશ્વરમ એટલે આપણે 14 આજે લોક જોયા, અનંત બ્રહ્માંડો જોયા. એ બધા અનંત બ્રહ્માંડો અને એ બધા સર્વલોક જે અલગ અલગ જે લોક છે એના ભગવાન શું છે? તો ભગવાન કહે છે કે એનો હું મહેશ્વરમ છું. સમસ્ત ગ્રહો, સર્વ લોકો, સર્વ દેવોનો પરમેશ્વર, સમસ્ત જીવો, બરાબર, એનો પરમેશ્વર ભગવાન કે હું છું મહેશ્વર, સુપ્રીમ કંટ્રોલર હું છું. તમને એમ થાય કે આ બધું શું ઓટોમેટિક ચાલે છે? સૂર્ય છે એની ગતિમાં ચાલે છે, ચંદ્ર એની ગતિમાં ચાલે છે, એકદમ બેલેન્સ વે થી દિવસ અને રાત થાય છે, શિયાળો ઉનાળો ચોમાસું આવે છે. તો આના પાછળ કોઈક વ્યક્તિ હશે ને, કઈક ડિઝાઇન બનાવેલી છે, તો કોઈક ડિઝાઇનર હશે ને. એમનામ કદાચ તર્ક બુદ્ધિથી વિચારો તો પણ તમને ખબર પડે કે આવડું મોટું પૃથ્વી છે, કરોડો વર્ષોથી મેન્ટેન થયા રાખે છે, નદીનો પ્રવાહ વહે છે, કહેવાય પવન એની મેળે આવે છે, તો આની પાછળ કોઈ નહીં હોય, આ બધું ઓટોમેટિક હશે? ભગવાન કે નહીં, સર્વલોક મહેશ્વરમ એ હું છું. આ બધાની પાછળ હેન્ડલ કરવા વાળો હું છું. પછી સૌથી ઇમ્પોર્ટન્ટ, સુરદમ સર્વભૂતાનામ. ભગવાન શું કે છે? સમસ્ત જીવોનો હિત કરતા શુભેચ્છક મિત્ર હું છું. જો તમે 14 લોકના મહેશ્વર, અનંત બ્રહ્માંડના સ્વામી, એક સામાન્ય જીવને એમ કે છે કે હું તમારો મિત્ર છું. કેટલા ભગવાન દયાળુ છે. આપણે તો ઈર્ષા કરીને અહીંયા આવેલા છીએ ભૌતિક જગતમાં, બરાબર ને? આપણે હોય તો એની જગ્યાએ શું કરીએ? ગયો તો ને, હવે ન્યા થાસ ને હેરાન, હવે તું ન્યા ન્યા રે. બહુ ઈર્ષા હતી ને મારાથી, હવે તું ન્યા ન્યા રે. મારા પાર્ષદો તો છે જ મારી સાથે અહીંયા, મારા સેવકો છે, તું ન્યા ન્યા રે ને હેરાન થા, દુઃખી થા. આપણે હોય તો આવું કરીએ ને. પણ ભગવાન કેટલા દયાળુ છે.
છતાં આપણને ભગવદ્ ગીતા મારફત કહે છે કે હું બધાનો શુભેચ્છક મિત્ર છું, ટોપ મોસ્ટ વેલ વિશર હું છું, બરાબર. એના તરીકે તું મને જાણ, બરાબર. તો શું થશે આ બધું? જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. આવી રીતના તું મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો રહીશ તો સંસારના બધા દુઃખોમાંથી તને શાંતિ મળશે. મતલબ બધા દેવી દેવતાઓ, બધા જીવો, બરાબર, એ કોના આધારે છે? કૃષ્ણના આધારે છે. અને કૃષ્ણ જે છે એ આ બધાના મિત્ર છે, પણ આપણે એને મિત્ર માનતા નથી. પ્રોબ્લેમ એ છે આપણે તો કૃષ્ણને ભગવાન પણ નથી માનતા, બરાબર ને. આપણી શ્રદ્ધા તો ડાયવર્ટેડ છે. આપણને તો જે શંકા છે કે આ ભગવાન હશે, આ ભગવાન હશે કે આ ભગવાન હશે, બરાબર. તો આપણને શાંતિ ક્યાંથી મળશે? શાંતિ બધાને જ હોય છે, પણ આ એક શ્લોક છે એ તમારા હૃદયમાં ઉતારી દો, બરાબર, કે ભોક્તારામ યજ્ઞ તપસ્યા છે, અલ્ટિમેટ એન્જોયર કૃષ્ણ છે, સર્વ લોક મહેશ્વરમ, બધા દેવી દેવતાઓ, બધા લોકો, બધા બ્રહ્માંડોના ઈશ્વર છે, ભગવાન શ્રી કૃષ્ણ છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ છે. અને બધા જીવોના ટોપ મોસ્ટ વેલ વિશર છે. ભગવાન છે આપણા મિત્ર છે, આપણું ક્યારેય ખરાબ કરવાના નથી. આપણને વિશ્વાસ હોવો જોઈએ ભગવાનની યોજનાઓ ઉપર. ટોપ મોસ્ટ વેલ વિશર તો કહી શકાય. અને આ બધું કરશું તો શું થશે? તો આપણને શાંતિ મળશે. ઓકે, એટલે શાંતિની ફોર્મ્યુલા છે, સર્વોચ્ચ આનંદ કરનાર છે ભોગતા કૃષ્ણ છે, સુપ્રીમ કંટ્રોલર કૃષ્ણ છે, અને આપણા બધાના મિત્ર છે કૃષ્ણ છે. બ્રહ્માજી જેવા બ્રહ્માજી છે ને ભાઈ, એ પણ કૃષ્ણને ઓળખવામાં ભૂલ કરી જાય છે. અહીંયા એક નાની એવી ઘટના છે, 2-3 મિનિટમાં હું લઈ લઉં છું. તો વૃંદાવનની અંદર જ્યારે કૃષ્ણ છે એના ગોપ બાળો ભેગા જ્યારે આનંદ કરી રહ્યા હોય, વિહાર કરી રહ્યા હોય છે, બધા જો અહીંયા નાસ્તો કરે છે બધા, તો ઉપર બ્રહ્માજી જોવે છે કે ભાઈ આ કૃષ્ણ છે એ ભગવાન છે, બીજાનું હેઠું ખાય છે, પોતાનું હેઠું બીજાને ખવડાવે છે. ભગવાન આવા હોય? ભગવાનને ભોગ આ રીતના લાગે? નારદ પંચરાત્ર મુજબ ભોગ લાગવો જોઈએ. રાજા છે અને આ તો હેઠું ખાય છે. આમાં મને કઈક ડાઉટ છે. બ્રહ્માજી કે તો શું કરે છે? બ્રહ્માજી નીચે જાય છે અને આ બધા ગોપ બાળો, એની ગાયો છે ને, ગાયોને બધાને લઈ લે છે, અદ્રશ્ય કરીને ક્યાં લઈ જાય છે? સત્યલોકમાં લઈને ત્યાં પૂરી દે છે. પછી આવે છે એટલે આ ગોપ બાળો છે એમ કે છે કે અમારી ગાયો નથી મળતી. તો કૃષ્ણ કે છે કે ઠીક છે, હું તમારી ગાયો ગોતી આવું છું, તમે બધા અહીંયા બેસો. કૃષ્ણ છે ગાયો શોધવા જાય છે. ભગવાનની લીલા છે, ભગવાનને બધી ખબર છે. જાય છે અને પાછળ ગોપ બાળોને બ્રહ્માજી લઈ જાય છે. ક્યાં? સત્યલોકમાં. બધાને પૂરી દે છે. કૃષ્ણ પાછા આવે છે અને જોવે છે કે આ તો બ્રહ્માજીની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે, આની બુદ્ધિ બગડી ગઈ છે, બરાબર. આ કૃષ્ણ આવે છે અને બધા ગોપ બાળો અને બધી ગાયોને જોતા નથી. તો કૃષ્ણ શું કરે છે? એના પોતાનામાંથી અનંત ચતુર્ભુજ નારાયણનો વિસ્તાર કરી દે છે. જો અહીંયા તમે જોવો ને, આજુબાજુમાં બધા નારાયણ છે, કૃષ્ણ બેઠા છે, બધા નારાયણ, બરાબર. પછી એ નારાયણનો વિસ્તાર શેમાં કરી દે? એના ગોપ બાળો બનાવી દે છે અને ગાયો બનાવી દે છે. શું કામ આવું કરે છે? તો કે વૃંદાવનમાં જેટલી ગોપીઓ હતી, એના જે ગોપ બાળો, એના જે દીકરા હતા, ગોપીઓને બધાને એમ હતું યશોદાજીને કેટલો સુંદર કાનો છે, અમારે પણ આવો દીકરો હોય તો કેવું સારું. તો ભગવાન કેટલા કૃપાળુ છે, કેટલા દયાળુ છે, બરાબર. ભગવાન પોતાનો વિસ્તાર કરી દે છે બધા ગોપ બાળો તરીકે, બરાબર. હવે આ જે ઘટના છે ને, એ ખાલી એક સેકન્ડ, એક ક્ષણ પૂરતી વાત છે. એક જ ક્ષણ પૂરતી, એક સેકન્ડ પણ ના કહી છે, એક ક્ષણ પૂરતી ઘટના છે. પણ એક ક્ષણ હોય છે બ્રહ્માજીની. જ્યારે પૃથ્વી ઉપર તો 1 વર્ષ વીતી જાય છે, બરાબર. બ્રહ્માજી તો ગયા, બધાને પૂરી દીધા, બધાને લઈ લીધા, અને અહીંયા ભગવાને વિસ્તાર કરી દીધો, અને અહીંયા બધી લીલાઓ ચાલુ છે. બધા ગોપ બાળો આવી ગયા, બધા ગાયો આવી ગઈ, બધા ઘરે જતા રહીએ. પણ બધી જે માં છે ગોપ બાળોને ખૂબ પ્રેમ આવે છે કે ભાઈ આટલો પ્રેમ તો મારા છોકરા ઉપર પહેલા નહોતો આવતો, હવે કેમ આવે છે? શું કામ? તો કે કૃષ્ણ છે, એને ઈચ્છા કરેલી ને કે મારા દીકરા તરીકે આવે. બધી ગાયો ઈચ્છા કરેલી, તો બધી ગાયોને વાછરડો છે એ પણ કૃષ્ણ છે. તો ગાયું અતિશય દૂધ આપે છે, અમૃત જેવું દૂધ આપે છે. શું કામ? કારણ કે કૃષ્ણ પોતે છે, બરાબર, વિસ્તાર કરે છે. પછી બ્રહ્માજી આવે છે અને જોવે છે નીચે, તો કે ભાઈ અહીંયા તો બધું એમનું એમ છે, હું તો બધું લઈ ગયો. તો બ્રહ્માજી તરત ઉપર જાય છે, જોવે છે, બરાબર, ખોલીને. તો કે અહીંયા બધા છે. નીચે જોવે છે તો કે અહીંયા બધા છે. ને પછી ખબર પડે છે કે નહીં, આ તો ભગવાન છે. પછી જોવે છે ને તો બધામાં નારાયણ, ચતુર્ભુજ, વિષ્ણુના દર્શન થાય છે કે હવે આપણે તો મયરાઈ, કે આપણે ગયા, આ તો ભગવાન જ છે. ને પછી જો બ્રહ્માજી માફી માંગવા માટે આવે છે. જો અહીંયા કૃષ્ણજી છે એ ઝાડની ડાળથી પકડીને ઉભા છે, અને આ ચતુર્ભુજ બ્રહ્મા છે આવે છે. આ જે પિક્ચર ને હું ઝૂમ કરું ને, તો અહીંયા આંખમાંથી આંસુ નીકળતા હોય ને એવું પિક્ચર છે. ખૂબ સુંદર છે. બ્રહ્માજી છે રડે છે કે ભગવાન છે મને માફ કરો, તમે, મારી ભૂલ થઈ ગઈ. અને કૃષ્ણ જે સામે પણ નથી જોતા ત્યારે, બરાબર. તો કહેવાનો મતલબ છે કે બ્રહ્માજી જેવા બ્રહ્માજી
જે પ્રથમ જીવાત્મા છે, સર્વોચ્ચ જીવાત્મા છે, એ પણ કૃષ્ણને ઓળખવામાં ભૂલ કરી બેસે છે. તો આપણે તો તુચ્છ જીવ, બ્રહ્માજી સામે આપણે કીડી મકોડા પણ નથી. આપણાથી ભૂલ થાય એ સ્વાભાવિક છે, બરાબર. પણ ભગવદ્ ગીતા વાંચશું ને તો આપણા થોડા ઘણા કન્સેપ્ટ ક્લિયર થાય ને તો આપણે ભગવાનના શરણે જઈ શકીશું. સુપ્રીમ કંટ્રોલર, સર્વોચ્ચ આનંદ આપનાર અને એકમાત્ર મિત્ર. ઓકે, એટલે જપ કરો બધા અને ખુશ રહો અને ભગવાનના શરણે જાઓ. આ સાથે આ ચેપ્ટર અહીં પૂર્ણ કરું છું અને મારી વાણીને વિરામ આપું છું. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. જય શ્રી હરે કૃષ્ણ પ્રભુ. કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, હરે કૃષ્ણ એવરીવન. થેન્ક યુ સો મચ. તમે બધા મને ખૂબ શાંતિપૂર્વક સાંભળ્યો અને મેં તમારી એઝ યુઝ્યુઅલ રોજ 15-20 મિનિટ તમારી વધારે લવ જ છું, આજે પણ લીધી છે. તો એઝ યુઝ્યુઅલ આજે પણ મને માફ કરજો. થેન્ક યુ. કારણ કે સમય મર્યાદામાં જો હું પૂરું કરું ને તો અમારે થોડું કાપકૂપ કરવી પડે અને લેવલ 1 માં તમારા ડાઉટ ક્લિયર ના થાય તો તમે આગળ વધશો નહીં. અને જીવ છે ને એ કૃષ્ણના શરણે અનંત જન્મો પછી આવે છે. અનંત જન્મોના પુણ્ય કર્મ હોય, સુકૃતિઓ હોય ને તો જ તમારા હાથમાં ભગવદ્ ગીતા હોય, તો જ તમારા હાથમાં બીડબેગ હોય, બાકી શક્ય નથી. તમે જો તમારી આજુબાજુમાં મોટા મોટા ઘરડા માણસો છે, 70 વર્ષ 80 વર્ષ, પણ એના હાથમાં માળા નથી. જયારે તમે ઘણા બધા યંગ છો ને તમારા હાથમાં માળા છે, તો એ તો અનંત જન્મોના પુણ્ય કર્મ હોય તો થાય. હવે એ અનંત જન્મો પછી તમે અહીંયા આવેલા છો અને જો તમને કોઈ ડાઉટ રહી જાય તો તમે પાછા અહીંથી જતા રહેશો, જે મને નહીં ગમે. એટલા માટે થોડી 10-15 મિનિટ વધારે હું તમારી લઉં અને વધારે ડાઉટ ક્લિયર કરવાની કોશિશ કરું છું. ઓકે, આ સાથે આપણે